કર્મ બંધન નથી. તસ્માत् જ્ઞાન સંભૂતમ હૃસ્થમ જ્ઞાનાસિનાત્મનઃ ચિંત્વેનં સંશયં યોગમ આતિષ્ઠોતિષ્ઠ ભારત. માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. આ પ્રમાણે શ્રીમદ ભગવદ ગીતાના દિવ્ય જ્ઞાન એ નામના 4થા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થ પૂર્ણ થાય છે. ઓમ તત્સત ઇતિ શ્રીમદ ભગવત ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે જ્ઞાન યોગો નામ ચતુર્થોધ્યાયઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે હરે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જય શ્રી હરે કૃષ્ણ પ્રભુજી. માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હેતલ માતાજી. બંનેનો ખૂબ ખૂબ આભાર. સરસ મજાનું શ્લોકનું પઠન થયું. ખૂબ શુદ્ધ ઉચ્ચાર, ખૂબ શુદ્ધ અનુવાદ સાંભળીને આપણને મજા આવે. સરસ આધ્યાત્મિક તરંગો ઉત્પન્ન થાય અને આગળનો અધ્યાય લેવાનું આપણને બળ મળે તમે જે શ્લોક પઠન કરો એમાંથી. તો પ્રભુજી. આજે આપણે જે શ્લોક પઠન કરીએ છીએ માતાજી બંને ઘણા સમયથી કરે છે, તો હું બીજા પણ આપણા કેન્ડિડેટ છે એમને વિનંતી કરું, તમને પણ જો શ્લોક પઠન કરતા આવડતું હોય અને ઉચ્ચારણ શુદ્ધ હોય તો તમે પણ આ કરી શકો અને આગળ આવી શકો શ્લોક પઠન માટે. બરાબર. આપણે એક સરસ મજાનું ટેલિગ્રામમાં ગ્રુપ છે. બરાબર. તો નેક્સ્ટ બેચમાં તમે પણ શ્લોક ઉચ્ચારણ ને શ્લોક પઠન કરી શકશો. બરાબર. જયારે એકાદશી હોય ને ત્યારે 700 શ્લોકનું એક સાથે પઠન થાય. બરાબર. લગભગ 3-3.5 કલાક ચાલે. આ જય શ્રી માતાજી તો લગભગ દર વખતે હોય છે. બરાબર. અને 10 થી 1 ચાલે છે. 10 થી 1. યસ બરાબર છે. અને બધા એક સાથે કેવાય પઠન કરતા હોય. બરાબર. મ્યુટ રાખેલું હોય છતાં આપણે વિડીયો જોઈએ એટલે ખ્યાલ આવે કે આમ કહેવાય કે આપણને ખ્યાલ આવે કે આ એમનું પઠન ચાલુ છે. બરાબર. તો જો તમને આવડતું હોય બરાબર સંસ્કૃત વાંચતા, તો તમે પઠન કરવા માટે આવી શકો. બરાબર. તો તમે મને મેસેજ કરો. બરાબર. અને ન આવડે તો તમે સાંભળવા એટલીસ્ટ આવો. બરાબર. જે પાર્ટિસિપન્ટ છે અત્યારે આપણી સાથે 25 જેટલા, તો એમને મારી વિનંતી. અનુવાદ કરવો હોય તો બી વાંધો નહીં. આ નેક્સ્ટ વીક માટે કોઈને અને ભગવદ ગીતા એ જ એમની પાસે હોય અને અનુવાદ વાંચવો હોય તો બી નેક્સ્ટ વીક નું શેડ્યુલ બાકી જ છે બનાવવાનું હજુ. હા બરાબર છે. એટલે તો તમે હા સાચી વાત છે. અનુવાદ વાંચી શકશે. બરાબર. એટલે કોઈને આમાંથી આગળ આવવું હોય તો અને તમને મજા આવશે. એકવાર તમે આ સેવા શરૂ કરશો તમને છોડવાનું મન નહીં થાય. જય શ્રી માતાજી. આનંદ આવે છે પ્રભુજી. બહુ આનંદ આવશે. હા બહુ જ આનંદ બરાબર. આવે છે મને તો. બહુ આનંદ આવે. અમે તો સવારે એકવાર રોજે હું જ વાંચું છું સવારના બેચમાં તો. અચ્છા, એટલે મોર્નિંગ માં તમે પઠન કરો છો? વાહ વાહ વાહ, ખૂબ સરસ. હરિબોલ. એ તેજસ પ્રભુ મને કોઈ ના હોય એટલે જય શ્રી માતાજી પહેલા યાદ આવે શ્લોક કે અનુવાદમાં. કોઈ મેસેજ કરે કે આજે હું નથી અવેલેબલ તો પહેલા જય શ્રી માતાજી યાદ આવે. થેન્ક યુ માતાજી. થેન્ક યુ. મને એને લાયક. સાચી વાત છે. સાચી વાત છે. ભગવાનના ભક્તોની આજ ખૂબી છે ને કે હાજર જ હોય ભગવાનની સેવા માટે, કેવું ના પડે. બરાબર. તો તમારા બધાનો ઉમળકાભેર ફરીથી સ્વાગત કરું છું. આજનો આપણો 4થો અધ્યાય. બરાબર. આપણે 3 અધ્યાય આપણે પૂર્ણ કર્યા. હજી આપણી પાસે 8 મિનિટનો સમય છે. બરાબર. તો આપણી સાથે મનદીપ પ્રભુ છે. હરે કૃષ્ણ મનદીપ પ્રભુ. હરે કૃષ્ણ બાબુજી. હરે કૃષ્ણ. અમિતા માતાજી હરે કૃષ્ણ. ચંદ્રકાંત વ્યાસ પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચિંતન પ્રજાપતિ પ્રભુ. તબિયત કેમ છે હવે તમારી? સારું છે. સારું છે. સારું છે. હા. સરસ સરસ. અતુલાબેન ભાવસાર માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધ્રુવ પ્રભુ હરે કૃષ્ણ. ડોક્ટર ભરતજી પટેલ સાહેબ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હિના માતાજી આપણી સાથે છે. હેતલ દવે માતાજી. લલિત કુમાર વેદ પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.
આપણી સાથે મનીષાજી દવે છે, મયુરીજી છે, મોહિની પટેલજી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સતીશજી છે આપણી સાથે. હું આપણે સ્ક્રોલ કરું છું, જેટલાના નામ મને વંચાય છે એમને કહું છું, બરાબર. બાકી બધાને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને. યોગેશજી છે આપણી સાથે, વિલાસજી છે, બરાબર. વૈશાલી શાહ માતાજી છે આપણી સાથે. હરે કૃષ્ણ. રામસિંહ, હા, રામસિંહજી છે આપણી સાથે, પ્રિયલજી છે, પ્રીતિજી છે, પૂનમજી છે. તો બધાને આજે આપણો ચોથો દિવસ ભગવદ્ ગીતાના 18 દિવસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 18 દિવસનો જે આપણો જ્ઞાન યજ્ઞ છે, અને તમે બધા ચોથા દિવસે પણ ફરીથી ઉત્સાહ અને ધૈર્ય નિશ્ચયથી મારી સાથે ફરીથી જોડાયા છો અને મને સાથ આપવા માટે ફરીથી કટિબદ્ધ થયા છો. તો આપ બધાનો હું આભારી છું, બરાબર. તો મેં તમને કીધું એ પ્રમાણે શ્લોક માટે અથવા અનુવાદ માટે ખાસ તમે જો કોઈને ઇન્ટરેસ્ટ હોય, આ નવી બેચના જે કઈ કેન્ડિડેટ છે તો એ આગળ આવે, બરાબર. અને તો આપણે નેક્સ્ટ બેચમાં અથવા નેક્સ્ટ માતાજીએ કીધું એ પ્રમાણે કે નેક્સ્ટ વીકમાં આપણે છે જગ્યા. હું છે ને ચેટ ઓપન નથી કરી શકતો એકચ્યુઅલી. ચેટ ઓકે, એક હેન્ડ રેસ છે, બોલો ને. હરે કૃષ્ણ. ડોક્ટર દીપ્તિ પંડ્યા. હું રીડિંગ કરું શ્લોકનું નેક્સ્ટ વીકમાં. હા, કઈ વાંધો નહીં. તમે છે ને આપણે આ જે લિસ્ટ છે એ કોની પાસે છે? જયશ્રી માતાજી. અમિતા માતાજી કરે છે. ઓકે, તો અમિતા માતાજી નો કોન્ટેક્ટ નંબર તો કે આમાં છે જ, અમિતા માતાજી, બરાબર ને? હરે ઓકે, કૃષ્ણ. અમિતા માતાજી જ કરે છે. ઓકે. તો પછી પ્રભુ તમે હા ગ્રુપમાં મૂકી દેશો ને, તમારી પાસે છે ને પેલું હા વોટ્સએપ ગ્રુપમાં છો ને તમે? હા એટલે એમનું નામ સાથે તમે લખી દેજો, હું જોઈ ઓકે લઈશ. માતાજી. ઓકે, બરાબર. તો માતાજી શ્લોક પઠન કરવાનું છે કે ભાષાંતર વાંચવાનું છે? એટલે શ્લોક પઠન તમને આવડતું હોય બરાબર તો શ્લોક પઠન, નહીં તો અનુવાદ બી તમે લઈ શકો. હા, તો મને જેમાં જગ્યા હોય મને કેજો, મને બે ફાવે છે. હા. ઓકે, આમાં છે એટલે શ્લોક પ્રીતિ છે ને મેડમ. માતાજી, તમે કોઈ તમારે જે વધારે ફાવતો હોય અત્યારના 5 શ્લોક તમે રેકોર્ડ કરીને પ્રભુને મોકલી દેજો, તો એ પછી મોકલી દેશે ગ્રુપમાં. ઓકે. હરે કૃષ્ણ. ઓકે, અત્યારે હું ચેટમાં જોઉં છું, એમાં આપણા પ્રીતિજી છે માતાજી, એ બિગિનર છે અને એમને પણ અનુવાદ કરવામાં ઇન્ટરેસ્ટ છે. તો તમે પણ મને છે ને માતાજી મોકલાવી દેજો ને તમારું નામ, નંબર. તો આપણે ધર્મેશ પ્રભુજીને વાત કરી અને નેક્સ્ટ બેચમાં જ્યાં જગ્યા છે, બરાબર ને, ત્યાં તમને એડ કરીએ, બરાબર ને? હરે કૃષ્ણ. હરે ઓકે, કૃષ્ણ. તો હવે આપણે આ જ્ઞાન યજ્ઞની શરૂઆત કરીએ એની પહેલા આપણે ભગવાનની કૃપા યાચના કરીએ, જેમ આપણે રોજ કરીએ છીએ. મંગળાચરણ કરીએ છીએ, ભગવાનના ભક્તોને યાદ કરીએ છીએ, શ્રીલા પ્રભુપાદને યાદ કરીએ, નામાનિષ્ઠદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, એમને અંતઃકરણથી આપણે નમસ્કાર કરીએ. અને આ જ્ઞાન આપને સરસ રીતના સમજાઈ જાય અને આ જ્ઞાન છે હું સરસ રીતના ફ્લોલેસ તમને આપી શકું, તો એના માટે આપણે પ્રાર્થના કરીએ અને મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. મારો વોઇસ અને સ્લાઇડ બે બરાબર છે? હા, બરાબર છે પ્રભુજી, બરાબર છે. ઓકે, અને બધા મ્યુટ રાખજો પ્લીઝ, ડિસ્ટર્બન્સ આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, તો શરૂઆત કરીએ આપણે મંગળાચરણથી. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ
तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीन बंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंत कोटि वैष्णव वृंद की जय शिला प्रभुपाद की जय આજે વાંછા કલ્પતરુ વાળો જે શ્લોક આપણે લઈએ છીએ ને એ વૈષ્ણવ પ્રણામ મંત્ર કહેવાય. તમે ગમે ત્યાં આપણા મંદિરમાં જાઓ, બધું જયારે આરતી સવારમાં પૂર્ણ થાય એટલે આ બધા એકબીજાને બધા પ્રણામ કરીએ, કારણ કે આ ભગવાનના ભક્તોને પ્રણામ કરવા માટેનો શ્લોક છે. કેવા ભક્તો છે, કેવા ભક્તો છે, બરાબર? તો કે દયાના સાગર છે, બરાબર? કલ્પવૃક્ષની જેમ બધાની ઈચ્છાઓ પૂર્ણ કરનારા હોય છે, બરાબર? એવા ભક્તો છે. અને પતિત જીવોને પાવન કરનારા હોય છે. આવા બધા ભક્તો છે. તો આપણે એમને બધાને પ્રણામ કરી અને આગળ વધીએ છીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે પ્રભુજી. કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને મારા હરે કૃષ્ણ. એકચ્યુઅલી હું છે ને આમાં આપણી પીપીટી શોધું છું એટલે થોડો સમય જાય છે. 1 મિનિટ મને આપજો. ઓકે, વિઝિબલ છે ને બધાને સ્લાઇડ મારી? હરે કૃષ્ણ. યસ પ્રભુજી. ઓકે, તો ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન, બરાબર? ખૂબ જ કહેવાય કે ઇન્ટરેસ્ટિંગ અધ્યાય છે, ખૂબ જ શીખવા જેવો અધ્યાય છે, ખૂબ જ જાણવાનું છે આપણે આની અંદર. જેમ નામ એનું દિવ્ય છે, ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ એવું કહેવાય છે. જે આપણે જાણવાનું છે ખરેખર એ બધું આની અંદર ઘણું બધું શીખવા જેવું છે, બરાબર? તો ફરીથી બધાને જે વિશ્વવ્યાપી જે આપણું આંદોલન છે 18 દિવસમાં ભગવદ્ ગીતાને સમજો, એ આંદોલનની અંદર તમારા બધાનું હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું અને તમારા બધાનો આભાર પ્રગટ કરું છું, બરાબર? આપણે શરૂઆત કરીએ. તો ભગવદ્ ગીતા કેવું છે કે આપણે એક ટનલમાં, અંધારી ટનલમાં જતા હોય, આપણે જયારે કઈ રસ્તો ના દેખાતા હોય અને એક કહેવાય નાનું પ્રકાશનું પ્રતિબિંબ આપણને દેખાય તો આપણે કેવી આમ હોપ થાય કે નહીં, ઈ બાજુ કઈક હશે, બરાબર? તો ભગવદ્ ગીતા આવું છે કે એક આપણા જે ભવસાગરમાં આપણે જે પડી ગયા છે જન્મ મરણના ચક્કરમાં, તો ભગવદ્ ગીતા છે એ એક આશા છે, ભગવાનનો પ્રેમ પત્ર છે. તો ભગવદ્ ગીતાની જે શરૂઆત આપણે કરીએ છીએ ચોથો અધ્યાય, બરાબર? ચોથો અધ્યાયની અંદર ભગવાન છે ભગવદ્ ગીતાનો ઇતિહાસ આપે છે, બરાબર? એટલે આ જે છે શરૂઆતના જે 2 શ્લોક એ બહુ સમજવા જેવા છે, બરાબર? ઘણાને આ શ્લોક છે એ હજી સમજાતા નથી. તો ભગવાન અહીંયા કે છે, બરાબર? લખેલું શું છે જો, શ્રી ભગવાન ઉવાચ. તમે ભગવદ્ ગીતા ગમે તેની લેશો, નાસ્તિક હોય તોય ભલે, બરાબર? તો છતાં એમાં એને લખવું પડશે શ્રી ભગવાન ઉવાચ, લખવું પડશે કૃષ્ણ છે ભગવાન છે. આપણે જોઈ ગયા ભગવાન છે, શું કામ? બરાબર? ભગવાન કોને કહેવાય? કોણ કહેશે મને? આપણે કાલે જોઈ ગયા ભગવાન એટલે શું, કોને આપણે ભગવાન કહી શકીએ? ચલો ચલો ફટાફટ કયો મને. બહુ ઈઝી છે પ્રશ્ન, બહુ અઘરો નથી. એન્ડ્રેસ થઈ ગયા છે, રશ્મિ દેસાઈ માતાજી. ઓકે, પૂનમ માતાજી તમે બોલો. ચાલો, ભગવાન એટલે શું? ઘણા બધા એન્ડ્રેસ આવે છે, જોઈને મને ખૂબ આનંદ થાય છે કે ચાલો
બોલો બોલો ભગવાન કે ભગવાન હા. એટલે 6 બરાબર. પ્રકારના ઐશ્વર્ય ધરાવનાર. બરાબર એમાં છે. 6 ઐશ્વર્ય છે: સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, બરાબર. શક્તિ, જ્ઞાન અને ત્યાગ. વેરી ગુડ. હરી બોલ. ખૂબ હરી સરસ. બોલ. બરાબર. તો આપણે આ જોઈ ગયા. એટલે ભગવાનની આપણે ડેફિનેશન એકદમ ક્લિયર થઈ જવી જોઈએ, તો જ આપણે આ ધીમે ધીમે આગળ વધીશું. તો પેલા શ્લોકમાં ભગવાન કહે છે, ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ હવ્યવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરીસ્વા કવે બ્રવીત. ઓકે. તો જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સર્વપ્રથમ કોને આપ્યો છે? સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, અને વિવસ્વાને માનવોના પિતા મનુ એમને ઉપદેશ આપ્યો, અને મનુએ આ ઉપદેશ કોને આપ્યો છે? તો કે ઈશ્વાકુને. તમને બધાને એમ થાય કે ભગવાને આ શું વંશાવલી અહીં ચાલુ કરી છે, મેં આને ઉપદેશ આપ્યો, એને ઓને આપ્યો. પણ આ જાણવું છે બહુ ખૂબ જરૂરી છે. આગળ પણ તમને ખ્યાલ આવશે. આ જે અધ્યાયનો આખો સાર છે એ પણ આ પહેલા શ્લોકમાંથી જ તમને મળશે. હું આગળ તમને સમજાવીશ. બરાબર. તો આ જાણવું આપણને ખૂબ કહેવાય જરૂરી છે. અને ભગવાન છે અહીંયા એ પણ કહે છે કે આ ગુરુ શિષ્ય પરંપરામાંથી આવતું જ્ઞાન છે. ભગવાન પાસેથી સૂર્યદેવ પાસે આવે છે. બરાબર. અને પછી આગળ આગળ આ જ્ઞાન મળે છે, અને એ જ સીધી લીટીમાં આપને પ્રભુપાદ તરફથી આ જે જ્ઞાન મળે છે. બરાબર. તો આપણે આગળ જોઈએ કે ભગવાન કહે છે બીજા શ્લોકની અંદર, એવમ પરંપરા પ્રાપ્તમ મિમમ રાજર્ષયો વિદુ સકાલે ને હે મહતા યોગે નષ્ટ પરંતપ. ઓકે. બધાને એવું લાગે છે મારો વોઇસ? આમ તો અહીંયા બધું બરાબર છે. ના ના બરાબર છે, બરાબર રેડી છે. છે? હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ ઓ, પ્રભુ, હરે બરાબર. કૃષ્ણ, પ્રભુજી, હરે એકદમ કૃષ્ણ. હરે બરાબર. કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે. ઓકે. તો અહીંયા જે બીજો હરે શ્લોક છે કૃષ્ણ. ને, ભગવાન હરે કૃષ્ણ, તો ભગવાન આપણને કહે છે ખરેખર જ્ઞાન છે કઈ પદ્ધતિથી આપણે લેવાનું છે. આપણને એક કહેવાય કે એક સિસ્ટમ આપે છે, એક પદ્ધતિ આપે છે, ગુરુ શિષ્ય પરંપરા. બરાબર. એ પદ્ધતિથી આપણે આ જ્ઞાન લેવું પડશે, તો આપણને ઓરિજિનલ જ્ઞાન મળશે. જે ગુરુ શિષ્ય પરંપરામાં નહીં હોય તો એમાં પોતાના વિચારો બરાબર એની અંદર મૂકેલા હોય. તો શ્રીલા પ્રભુપાદ એમ કે છે કે જે પોતાના વિચારો મૂકે, અથવા જે નાસ્તિકની જે ભગવદ ગીતા છે એ વાંચવાની નહીં. બરાબર. એનું કારણ છે કે એ તમને ખાડામાં નાખશે, અને ક્યારે તમારી આધ્યાત્મિક પ્રગતિ છે એ થશે નહીં. બરાબર. તો હવે અહીંયા છે ને આપણે ઘણા બધા માણસો એવા મળે કે ભાઈ ગુરુની શું જરૂર છે? ડાયરેક્ટ ભગવાનને આપણે ના માની શકીએ? હું ડાયરેક્ટ જાતે ભગવદ ગીતા ના વાંચી શકું? ડાયરેક્ટ મને ભગવદ ગીતાનું જ્ઞાન કેમ ના મળી શકે? તો ભગવાન પોતે આપણને એમ કે છે કે આ જ્ઞાન છે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું. કોને? રાજર્ષિઓને આ જ્ઞાન છે. બરાબર. પરંતુ કાળાંતરે આ પરંપરા છે તૂટી ગઈ, અને તેથી આ વિજ્ઞાન છે યથાર્થ રૂપમાં લુપ્ત જણાય છે. તો અહીંયા ભગવાન એક શબ્દ વાપર્યો છે. કોના માટે આ જ્ઞાન છે? રાજર્ષિઓ. રાજર્ષિઓ એટલે રાજા અને ઋષિ. હવે એ સમયે જે રાજાઓ હતા એ કેવા હતા? બધા મોટા મોટા તપસ્વીઓ હતા. આપણે કાલે જોઈ ગયા ભરત રાજા. બરાબર. આખી કહેવાય પૃથ્વીનું જે કહેવાય સમ્રાટ છે. બરાબર. બધા ઐશ્વર્યોથી પરિપૂર્ણ છે, અને એ કહેવાય કે 50 વર્ષે બરાબર એ સમયે જે કઈ આયુષ્ય હશે, વાનપ્રસ્થાશ્રમમાં જાય છે, બધું છોડી દે છે. બરાબર. અને એ જાય છે. અત્યારે આપણે ના છોડી શકીએ, એટલે એને કહેવાય છે રાજર્ષિઓ. તો આ રીતના આપણે જ્ઞાન લેવું અને આ બધું જાણવું, ગુરુ શિષ્ય પરંપરા વંશાવલી શું કામ જાણવી જોઈએ? તો અહીંયા આપણે ધર્મેશ કૃષ્ણદાસ પ્રભુ છે જે દર વખતે લેક્ચર લે છે, એ આપણે સરસ ઉદાહરણ આપે કે આપણે દીકરીના મેરેજ કરીએ તો આપણે કેટલું બધું રિસર્ચ કરીએ. છોકરો શું કરે છે, એના મા બાપ કેવા છે, કેટલું ભણેલો છે. તો આ તો ભગવદ ગીતાનું જ્ઞાન આપણે લેવાનું છે, અને જે જ્ઞાનના કારણે આપણે આખું જીવન પરિવર્તિત થવાનું છે. અને આ જ્ઞાનને આપણે આખી લાઈફ, આપણી પેઢી દર પેઢી આ જ્ઞાન આપણે આપણા બાળકોને આપવાનું છે. તો આના માટે તો આપણે જાણવું પડશે કે ભાઈ ખરેખર આ જ્ઞાન છે ઇટ ઇઝ ઓથોરાઇઝ કે નહીં. બરાબર. તો આ આટલા જે ભગવાન છે બરાબર, એટલા માટે અહીંયા આખો ઇતિહાસ આપે છે. બરાબર. કે આમાં ભગવાન એ કે છે એમનું જે પહેલા શિષ્ય છે એ સૂર્યદેવ વિવસ્વાન છે. બરાબર. હવે આપણને બધાને એમ હોય કે ભગવાને તો આ જ્ઞાન છે અર્જુનને આપેલું, કૃષ્ણ ભગવાને, તો આ સૂર્યદેવ વિવસ્વાન ક્યાંથી આવી ગયા? બરાબર. આ પ્રશ્ન થાય. એટલે જ આ અધ્યાયનું નામ છે દિવ્ય જ્ઞાન છે. મોટા ભાગનાને
ઘણા બધાને કહેવાય કે ખબર નથી. એવું નવું આપણને આ અધ્યાયમાંથી ઘણું બધું જાણવા મળશે. બરાબર, કારણ કે આપણે જો સામાન્ય વસ્તુ પરચેસ કરીએ તો આપણે આધારભૂત કહેવાય કે એના સ્ત્રોત છે જોઈએ. સામાન્ય આપણે બટર કહેવાય કે ચીઝ બટર કહેવાય શોપિંગ કરવા જાય તો આપણે જોઈએ કે અમૂલનું છે ને, બરાબર છે ને, 2 વખત ચેક કરી લઈએ. અમૂલનું હોય તો દેજે ભાઈ, નહીતર નહીં. તો આ તો આપણે વાત કરીએ જીવન પરિવર્તનનું જ્ઞાન છે. પછી ભગવાન એમ કહે છે કે આ રાજર્ષિઓએ જાણ્યું હતું. હવે ભગવાન રાજર્ષિઓને આપે છે તો અત્યારે આપણે શું વિચારીએ કે ભાઈ આ ભગવદ્ ગીતા તો કહેવાય કે અત્યારે શીખવાની જરૂર નથી, એમ ઘરડા થઈશું ત્યારે શીખશું, જયારે કઈ કામકાજ નહીં હોય નિવૃત્ત થઈશું ત્યારે જોશું ને ત્યારે જ્ઞાન સમજશું. પણ ભગવાન એવું કહેતા નથી કે ભાઈ આ જ્ઞાન છે એ ઘરડા માણસોને મેં પ્રાપ્ત કરાવ્યું કે જે બધા નિવૃત્ત થઈ ગયા હતા. બરાબર, યંગસ્ટરોને આ જ્ઞાનની જરૂર નથી. ત્યારે ભગવાન ત્યાં રાજર્ષિઓને, બરાબર છે. તો એટલા માટે પ્રભુપાદ એમ કે છે કે જેટલી નાની વયે આ જ્ઞાન તમે પ્રાપ્ત કરવાનું શરૂ કરો તો એ ખૂબ જ જરૂરી છે. બરાબર, રાજર્ષિઓને જે આ જ્ઞાન આપ્યું, શું કામ આપ્યું? એ સમયે સૂર્યદેવ વિવસ્વાન છે એ સૂર્ય ગ્રહના રાજા હતા. બરાબર, એવી રીતના ઈશ્વાકુ છે. બરાબર, ઈશ્વાકુ મહારાજ વિશે કોણ જાણે છે? આપણે આગળની સ્લાઇડમાં જોયું. બરાબર, તમે જુઓ કે વિવસ્વાન એ મનુ, બરાબર, માનવોના પિતા મનુ, પછી એમને ઈશ્વાકુને. તો ઈશ્વાકુ કોણ છે? કોણ જાણે છે? હરે કૃષ્ણ, બોલો, હેન્ડ રેસ કરો. લલિત કુમારને તો આવડવાનું જ છે એટલે એમને તો અત્યારે પૂછવાનું જ નથી. નવા કેન્ડિડેટ આવે અને એ જવાબ નહીં આપે તો આપણે લલિત કુમારને પૂછશું. મનીષાજી દવે, બોલો, પણ હેન્ડ રેસ કરજો લલિત કુમારજી દર વખતે, તો મને ખ્યાલ આવે કે ના. બોલો બોલો માતાજી. હા, હરે હા. કૃષ્ણ પ્રભુજી. બોલો બોલો બોલો. ઈક્ષ્વાકુ પૃથ્વીના રાજા હતા અને રઘુવંશના પૂર્વજ હતા અને જે વંશની અંદર ભગવાન શ્રી રામનો જન્મ થયેલો હતો. વાહ, ખૂબ સરસ. ભગવાન શ્રીરામ, બરાબર, જે વંશની અંદર આવે છે એમાં જે એના વંશજો, બરાબર, એ હતા ભગવાન મતલબ ઈશ્વાકુ. બરાબર, તો આ જે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ જ્ઞાન છે એ રાજર્ષિઓને પ્રાપ્ત થાય છે. એટલા જ આપણે જે યથારૂપ ભગવદ્ ગીતા શું કામ પ્રિફર કરીએ છીએ? હું તમને વારંવાર કહું છું કે આપણે આ ભગવદ્ ગીતા શું કામ પ્રિફર કરીએ, શું કામ હું તમને આ બુક છે વારંવાર વાંચવાનું કહું છું? બરાબર, કારણ કે ગુરુના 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 ગુરુ, તો એ છેલ્લે કૃષ્ણ સુધી પહોંચવું જોઈએ આ જ્ઞાન. બરાબર છે. તો અને બીજું એ કે એમાં એના પોતાનો કઈ વિચારો નાખેલા હોવા જોઈએ નહીં. તમે વિચાર કરો કે હું પોતે ભગવદ્ ગીતા લખું તો હું બરાબર મારા થોડા ઘણા વિચારો એમાં એડ કરું, પણ ભગવાન એ ના પાડે છે, આગળ પણ આવશે કે નહીં આને એઝ ઇટ ઇઝ આપવાનું છે. એટલે આપણા ભગવદ્ ગીતાનું નામ પણ એ છે, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, યથારૂપ. બરાબર, જયારે પ્રભુપાદ જયારે ભગવદ્ ગીતા લખી ને એ પેલા સેંકડો વર્ઝન હતા ભગવદ્ ગીતાને. એવું નતું કે આ પહેલી ભગવદ્ ગીતા છે, સેંકડો વર્ઝન હતા. પણ ભક્ત નહોતા. એ ભગવદ્ ગીતા વાંચીને સમજીને કોઈ ભક્ત નહોતા બનતા. આપણે જોયું નથી કે આની પેલા આપણે ઇસ્કોનની જે કહેવાય કે નામ સંકીર્તન આંદોલન ચાલુ થયું એની પહેલા કોઈ એવા ભક્તો કૃષ્ણના કે શેરીમાં નીકળી પડે નથી જોયું. બરાબર, કારણ આ ભગવદ્ ગીતા વાંચી અને ઘણા બધા ભક્તો બની ગયા. બરાબર, પછી ભગવાન કે છે સકાલે નેહ મહતા યોગે નષ્ટ પરંતપ. અર્જુન એમ કે છે કે પરંતપ. બરાબર, હવે આપણે હોય તો શું કહીએ? લે, આટલી તને ખબર નથી ભલા માણસ, આટલું તને નોલેજ નથી. બરાબર, પણ અહીંયા તો ભગવાન જો દર વખતે એને કઈક ને કઈક સરસ મજાનું નામ આપે. પરંતપ, ધનંજય, મહાબાહો. બરાબર, એની જગ્યાએ આપણે હોય તો આને કઈ આવડતું નથી, બધું મને આવડે છે. ભગવાન આપણને એ પણ શીખડાવે છે કે આપણે જ્ઞાન કેવી રીતના આપવું જોઈએ બીજાને. આપણે કોઈને નાના ન દેખાડવા જોઈએ. એવી રીતના દાન કેમ કરવું આખો અધ્યાય આવે છે. 18મા અધ્યાયની અંદર આપણે જોઈશું કે દાન કઈ રીતના કરવું, કોને કરવું, કયા સમયે કરવું, કેવી રીતના કરવું, કેવી ભાવના સાથે કરવું. બરાબર, તો આ બધું આપણે જાણશું. અહીંયા ભગવાન એમ કે છે કે આ જ્ઞાન છે લુપ્ત થયેલું જણાય છે. શું કામ લુપ્ત થઈ જાય? કારણ કે આપણે આપણા કે શું છે આપણે આગળ શીખડાવતા નથી કોઈને. આપણે આપણા બાળકોને નથી શીખડાવતા. આગળ સેમ એવું હાલતું હતું. તો એ જ્ઞાન છે ધીમે ધીમે લુપ્ત થઈ જાય છે. અત્યારે ઘણા બધાની ભગવદ્ ગીતા આવે છે, ભગવદ્ ગીતાના લેક્ચર લઈને ઘણા બધા વેપાર કરે છે, ઘણા બધા પૈસા કમાય છે, પણ ખરેખર ભગવાન કૃષ્ણમાં એને અલ્ટિમેટ શ્રદ્ધા હોતી નથી. અથવા તો ભગવદ્ ગીતા એને પ્રેક્ટિકલ લાઈફમાં કહેવાય કે એને શું છે ઇમ્પ્લિમેન્ટ ના કરી હોય. અને ઘણા તો એવા છે કે જેમાં કૃષ્ણની જ બાદ બાકી કરે. તમે એવી ભગવદ્ ગીતા પણ વાંચશો એમાં એમ કે છે કે આવું કોઈ દી યુદ્ધ થયું જ નહોતું. આ તો એક રૂપક છે. મેં આવા માણસોને રૂબરૂ જોયેલા છે. બરાબર, એ આપણને એમ કે જે ભાગવતમમાં જે કઈ કથાઓ છે એ બધી રૂપક છે. એમ આપણે જોઈએ ભરત રાજાની કથા છે, બરાબર,
એ બધા એમ કે ભાઈ રૂપક છે, ગજેન્દ્ર મોક્ષની કથા આવશે કે એને બધું ખોટું છે, એ તો ખાલી ઉપમા છે એમ સમજાવવા માટે. તો આવા માણસો પણ છે. તો આવી રીતના જ્ઞાન છે લુપ્ત થાય છે. આ આપણે જોઈ ગયા કે કોઈ વૃક્ષ ઉપરથી ફળ આપણે તોડવું હોય તો બે પદ્ધતિ છે. એક તો પથ્થર મારવું અને કહેવાય કે ફળ તોડવું, ફળ અને નીચે પડે તો એ કહેવાય ખરાબ થઈ જાય અને પછી મને સારી રીતના મળે નહીં. જ્યારે આપણા માટે કોઈ વૃક્ષ ઉપર ચડે અને બધા ફળને એકદમ સરસ રીતના તોડે અને ટોપલીમાં મૂકી અને આપણને હેન્ડ ટુ હેન્ડ આપે તો કેવું એકદમ આપણને મળે, ફ્રેશ ફ્રૂટ મળે. તો સેમ વે તમે બાજુમાં જો આપણી ગોળીય વૈષ્ણવ પરંપરા છે, એમાં સૌથી નીચે આપણે 32માં કહેવાય કે આપણા શ્રીલા પ્રભુપાદ આવે છે. એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ, જગન્નાથદાસ બાબાજી મહારાજ, પછી બધા સડ ગોસ્વામીઓ અને ચૈતન્ય મહાપ્રભુ, એમના ગુરુ ઈશ્વરપુરી, બરાબર. એમ કરતા કરતા બ્રહ્માજી, નારદજી અને ભગવાન શ્રી કૃષ્ણ, બરાબર. આ છેલ્લે આ જે નોલેજ છે એ સ્વયં શ્રી કૃષ્ણ તરફથી આવવું અને એ સીધી લીટીમાં આપણને મળવું બહુ જરૂરી છે, બરાબર. તો ભગવાનનું જ્ઞાન મેળવવાના જે મુખ્ય 4 સંપ્રદાય છે કે જેમાં તમે જોઈન્ટ થઈ અને ભગવાનનું જ્ઞાન છે સીધી લીટીમાં ડાયરેક્ટ ઓથેન્ટિક એના જે સ્ત્રોત છે એમાંથી તમે મેળવી શકો. તો અહીંયા તમે 4 પરંપરા જોવો તો ભગવાનના મહાન ભક્તો, બરાબર. તો પેલા બ્રહ્માજી, તો ભગવાને બ્રહ્માજીને આ જ્ઞાન આપ્યું તો એમાં જે બ્રહ્મ સંપ્રદાય થયો તો એમાં આવી ગયા માધવાચાર્ય. તો આપણો જે આ સંપ્રદાય છે એને બ્રહ્મ માધવ ગોળીય સંપ્રદાય કહેવામાં આવે છે, કારણ કે આપણે એ લાઈનમાં આવીએ છીએ, બ્રહ્માજીની લાઈનમાં. બાજુમાં તમે ફોટો જોવો, લક્ષ્મીજી છે. લક્ષ્મીજીનો જે કઈ સંપ્રદાય છે, બરાબર, ભગવાને લક્ષ્મીજીને જે જ્ઞાન આપ્યું અને એની નીચે જે આવ્યા, બરાબર, રામાનુજાચાર્ય, તો એ શ્રી સંપ્રદાય છે. એની બાજુમાં, બરાબર, પરમ શ્રદ્ધેય શિવજી, મહાદેવજી, બરાબર, ભગવાનના પરમ ભક્ત 12 મહાજનોમાંના એક, બરાબર. તો ભગવાન કૃષ્ણ જ્યારે શિવજીને જ્ઞાન આપે છે અને એ જ્ઞાન શિવજી આગળ ફોરવર્ડ કરે છે તો એ જે પરંપરામાં આવે છે વિષ્ણુ સ્વામીજી, બરાબર. અને છેલ્લે 4 કુમારો જે બ્રહ્માજીના પુત્રો છે, સનત કુમારો, બરાબર, એકદમ તપસ્વી, બરાબર. એને જે જ્ઞાન આપ્યું અને એ જે આગળ ફોરવર્ડ કરે છે એમાં આવે છે નિંબાકાચાર્ય. તો આ જે 4 પરંપરા છે, કોઈ તમને એમ કે ભાઈ આ પરંપરામાં શું કામ, બરાબર, ડાયરેક્ટ જ્ઞાન ના મેળવી શકીએ? તો આ મોટા મોટા ઋષિઓ થઈ ગયા અને આ 4 પરંપરા છે એ આપણને શાસ્ત્રોમાં મળે છે જોવા. તમે આગળ જોવો તો આપણે જે કહેવાય શ્રીલા પ્રભુપાદ છે, બરાબર, તો 32માં લેવલ ઉપર આવે છે. 32 નામ છે. તમે જો કૃષ્ણ ભગવાન થી ચાલુ થઈ અને છેક 32માં લેવલે કહેવાય કે ભગવાન આવે છે, બરાબર, આપણા શ્રીલા પ્રભુપાદ આવે છે, સોરી, બરાબર. અને પેલા ઉપર છે ભગવાન શ્રી કૃષ્ણ. તો આ 32 નામ એવા છે કે આપણે નામ લઈએ ને, બરાબર, તો આપણે એમ કહેવાય ભાવ આવે, બરાબર. તો શરૂઆત થાય છે ભગવાન શ્રી કૃષ્ણથી, પછી બ્રહ્માજી આવે છે, નારદજી આવે છે, વ્યાસજી છે, બરાબર, પછી માધવાજી છે, પદ્મનાભજી છે, નરહરિજી, માધવ, બરાબર, અક્ષોભ્ય છે, જયા તીર્થ છે, બરાબર, પછી સિંધુ છે, પછી દયાનિધિ છે, જ્ઞાન સિંધુ છે, દયાનિધિ છે, વિદ્યાનિધિ છે, રાજેન્દ્રજી છે, જય ધર્મજી છે, પુરુષોત્તમજી છે, બ્રાહ્મણ્ય તીર્થ છે, વ્યાસ તીર્થ છે, લક્ષ્મીપતિ છે, માધવેન્દ્રપુરી છે અને ઈશ્વરપુરી છે. ઈશ્વરપુરીજી છે મહારાજ છે એ આપણા ચૈતન્ય મહાપ્રભુ, જે કળિયુગની અંદર જે ભગવાન શ્રી કૃષ્ણનો છેલ્લો અવતાર થયો, બરાબર, અત્યારે હાલમાં, જે હમણાં 500 વર્ષ પહેલા થયો પશ્ચિમ બંગાળની અંદર માયાપુરમાં. તો એમના ગુરુ છે ઈશ્વરપુરીજી અને એમના શિષ્ય છે રૂપ ગોસ્વામી, જેમને આપણે કાલે વાત કરી, બધા ગોસ્વામીઓ જેમને વૃંદાવન આખું સજીવન કર્યું, બરાબર, જેમને આપણે કહેવાય કે ભક્તિ રસામૃત સિંધુ નામનું કે આખું સાયન્સ આપ્યું, ભક્તિનું આખું સાયન્સ આપ્યું, બરાબર, કે કઈ રીતના ભક્તિ કરવી જોઈએ, કેમ કરવી, એ આપણા રૂપ ગોસ્વામી, બરાબર. એમની નીચે આવે રઘુનાથ ગોસ્વામી, પછી કવિરાજ કૃષ્ણદાસ કે, બરાબર, કે જેમને આખું ચૈતન્ય ચરિતામૃત જેમને લખેલું તો એ છે કૃષ્ણદાસજી છે, બરાબર. પછી એમની નીચે આવે છે નરોત્તમ દાસજી છે, પછી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર છે, બરાબર, જગન્નાથ બાબાજી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, આપણે કાલે વાત કરી હતી, જે મેજિસ્ટ્રેટ છે, બરાબર. એમના શિષ્ય છે ગોર કિશોરદાસ બાબાજી મહારાજ, એમના શિષ્ય છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, લાયન ગુરુ, જેમને આપણે વાત થઈ હતી, બરાબર. અને સૌથી નીચે શ્રીલા પ્રભુપાદ આવે છે, બરાબર. શ્રીલા પ્રભુપાદના શિષ્ય છે જય પતાકા સ્વામીજી, એમના શિષ્ય છે નામાનિષ્ઠા દાસ પ્રભુજી, બરાબર. તો આવી રીતના આપણને આ સીધી લીટીમાં જયા પતાકા સ્વામીજી છે, એમના શિષ્ય આપણા ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કે જેમની પાસેથી આ જ્ઞાન છે મને મળેલું. તો આ રીતના આપણે સીધી લીટીમાં આ જ્ઞાન આપણને મળે તો આમાં મારા વિચારો કે મારા ગુરુના વિચારો એડ ના થાય, બરાબર.
ડાયરેક્ટ ભગવાન પાસેથી આવેલું છે એ જ્ઞાન આપણને મળે. તો આ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. એટલે આ બધા આપણે નામ જાણવા પડે, બરાબર. આપણે તમે જો એક ગેમ આવે છે કોર્પોરેટ જર્નલિસ્ટ સેક્ટર છે એની અંદર આ ગેમ રમાડવામાં આવે કે 20 જણાને ઉભા રાખે, પેલા જણાના કાનમાં એક સ્ટેટમેન્ટ આપે, બરાબર. પછી એને કે ભાઈ તારે બીજાને કહેવાનું, એ બીજો છે ત્રીજાને કે, એમ કેતા કેતા 20મા જણા પાસે એ કહેવાય સ્ટેટમેન્ટ પહોંચે, પછી એમ કે ભાઈ તું સ્ટેજ ઉપર આવીને બોલ, તો એ આખું સ્ટેટમેન્ટ ચેન્જ થઈ ગયું હોય છે, બરાબર. તો સેમ વે આવું થાય, જો વચ્ચેથી લિંક તૂટી જાય, બરાબર, અથવા તો એમાં એડિંગ થતું જાય, ભેળસેળ થતું જાય, તો અલ્ટિમેટલી જ્ઞાન છે ભગવાન કે છે લુપ્ત થવાનું છે. એટલે ભગવાનને ફરીથી આવવું પડે છે. તો ભગવાન ફરીથી આવેલા છે, એવું નથી કે ભગવદ્ ગીતા કહેવાય કે 5000 વર્ષ પહેલા આવી. આપણે આમાં જોશું આખી ટાઈમ લાઈન આવે છે, બરાબર. તો અહીંયા ત્રીજો શ્લોક છે, સરસ મજાનો શ્લોક છે. મેં તમને વારંવાર આની પહેલાનો જે લીધો ત્યારે મેં તમને કીધું હતું, ભક્તો અસી મેં સખા ચેતી, બરાબર. આમાં જે ત્રીજું પદ છે આ શ્લોકનું, સ એવાયમ મયા તેજ્ય યોગ પ્રોક્ત પુરાતન ભક્તો અસી મેં સખા ચેતી રહસ્યમ એત ઉત્તમમ. તો ભક્તો અસી મેં સખા ચેતી, ભગવાન અર્જુનને કહે છે કે તું મારો ભક્ત છે અને મારો મિત્ર છે, તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે, બરાબર. ભગવાન કહે છે કે આ જે પ્રાચીન યોગ છે, પરમેશ્વર સાથેના સંબંધનું જે વિજ્ઞાન છે, એ હવે હું તને કહું છું. શું કામ? કારણ કે તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે, તારામાં એક કેપેસિટી છે કે તું આ સમજી શકે. તો ભગવાન છે અર્જુનને સર્ટિફિકેટ આપે છે, બરાબર. તો હું તમને કાલે કહેવાય કહેતો હતો કે ભગવત ગીતા સમજવા માટે આ એની બેઝિક રિક્વાયરમેન્ટ છે. તમને ભગવાન પ્રત્યે શ્રદ્ધા હોવી જોઈએ, તમે ભગવાનના ભક્ત હોવા જોઈએ, બરાબર. તમે ભગવાનને મિત્ર માનતા હોવા જોઈએ, બરાબર, દાસ્ય ભાવે, બરાબર, અથવા જે ભાવ હોય, પણ ભગવાનના ભક્ત હોવા જોઈએ. એ બહુ જરૂરી છે, તો જ આપણને આ જ્ઞાન છે એ મળે. હવે ઘણાને એમ થાય કે અર્જુન છે તો બહુ ડરપોક હતો, યુદ્ધ છોડવાની વાતો કરતો હતો, રડતો હતો, એને તો કંપન થતું હતું અને બેસી ગયો હતો. અરે એ યોગમાયામાં હતો, ભગવાને યોગમાયામાં મૂકેલા હતા. એ ભગવાન પોતે કહે છે કે તું મારો ભક્ત છે અને તું મારો મિત્ર છે. તમે વિચાર કરો કે ભગવાન કોઈને ડાયરેક્ટ, બરાબર, સાક્ષાત સ્વયં, બરાબર, પૂર્ણ પુરુષોત્તમ જયારે કોઈને એમ કહેતા હોય કે તું મારો ભક્ત છે અને તું મારો મિત્ર છે, તમે વિચાર કરો કે ઈ માણસ છે, બરાબર, કઈ ટાઈપના હશે. તો એટલે આપણે જે અર્જુનજી પ્રત્યે આપણને ખૂબ માન હોવું જોઈએ, ખૂબ અહોભાવ હોવો જોઈએ, ખૂબ રિસ્પેક્ટ હોવી જોઈએ, બરાબર. તો ભગવાન એમ કે છે કે ઉત્તમમ રહસ્યમ એદ ઉત્તમમ. તો આ જ્ઞાન કેવું છે? ઉત્તમમ જ્ઞાન છે. તમ એટલે અંધકાર, અંધકારમાંથી આપણને જે બહાર લઈ જાય, બરાબર, એવું આ જ્ઞાન છે. તો આ જ્ઞાન આપણે એટલે સમજીએ. તો આપણી પાસે ઘણા બધા કહેવાય કે ઘણા બધા સર્ટિફિકેટ હશે, હું ડોક્ટર છું, બરાબર, ઘણા એન્જિનિયર હોય, પણ ભગવાન તો સ્વયં અર્જુનને સર્ટિફિકેટ આપે છે. તમે વિચાર કરો, બરાબર. પછી આગળનો શ્લોક છે, અર્જુન ઉવાચ અપરમમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વત કથમેતા દ્વિજાનીયામ ત્વમાદો પ્રોક્તવાનિતિ. હવે અર્જુન છે કહેવાય કે એની મતિ થોડીક પાછી મૂંઝાય છે કે આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતે સમજુ કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યા આપેલી? હવે અર્જુનજી અને ભગવાન શ્રી કૃષ્ણ, તમને ખબર છે મામા ફોઈના બે કહેવાય કે ભાઈ છે, બરાબર. હવે અત્યારે કેવું મામા ફોઈમાં એ સમય અને અત્યારે આપણે કેટલું બોન્ડિંગ હોય, નાના હોય તો સાથે રમતા હોય, બરાબર, એવી રિસ્પેક્ટ ના હોય, એમ લંગોટિયા મિત્ર જેવો પ્રેમ હોય. પણ ભગવાન તો એમ કે છે કે ભાઈ આ જ્ઞાન તો મેં સૂર્યદેવને હજારો વર્ષ પહેલા આપી દીધું. એટલે અર્જુન કે ભગવાન આ જ્ઞાન મને હજમ થતું નથી, સમજાવો આગળ, બરાબર. એટલે અહીંયા જે અર્જુનજી છે એ ડિસ્ટર્બ થાય છે. હવે તમે જો મોટા ભાગના બીજા ગ્રંથો છે એમાં કેવું હોય છે, મેં આની પહેલા કીધું હતું કે જે કઈ પ્રવચન હોય, ગ્રંથો હોય, વન વે હોય, બરાબર, એક જ બોલતા હોય, સામે ખાલી સાંભળવાનું હોય, બરાબર, કોઈ ક્વેશ્ચન આન્સરિંગ ના હોય. જ્યારે આમાં તો અર્જુનને કહેવાય સંબંધની તમે મોકળાશ જુઓ, બધા પ્રશ્ન પૂછી શકે છે, બરાબર. એવું નથી કે ના ભગવાન જ બોલે, એવું નહીં, બરાબર. અર્જુન બધું પૂછે અને ભગવાન એક પછી એક બધું કે, બરાબર. હવે અર્જુન એમ કે છે કે આપણી તો ઉંમર બેની સરખી છે. હવે તમે એમ કહો છો કે આ થોડું હજમ થતું નથી. જ્યારે કુરુક્ષેત્રનું યુદ્ધ ચાલતું હતું તો ભગવાનની ઉંમર આસપાસ 80-85 વર્ષ હતી. ભગવાન ટોટલ 125 વર્ષ આ કહેવાય ધરાતલ ઉપર રહ્યા, બરાબર. તો અર્જુન એમને પૂછે છે કે 80-85 વર્ષ છે, બરાબર, આપણે આમ ઓલમોસ્ટ સેમ એજ ના છીએ, તો હવે આ વાત મને ગળે ઉતરતી નથી. હકીકતે આ જે ડાઉટ છે ને એ ડાઉટ અર્જુનનો નથી, આ ડાઉટ છે ને આપણા બધાનો છે, આમ જોવો તો. હવે હું તમને એમ કહું કે ભગવાન કૃષ્ણના જેટલા અવતારો થઈ ગયા, બરાબર, પછી શ્રીરામ હોય તોય ભલે, નરસિંહદેવ હોય તોય ભલે,
બરાબર, અથવા તો કુર્મ અવતાર હોય તો ભલે પરશુરામ. પણ હું તમને એમ કહું કે એમાં સુપ્રીમ પર્સનાલિટી ભગવાન શ્રી કૃષ્ણ છે, તો આમાંથી અડધા મારી સાથે એગ્રી નહીં થાય. બરાબર, બધા એમ કે છે કે નહીં, કૃષ્ણ તો છેલ્લો અવતાર થયો, એની પહેલા રામ થઈ ગયા. બરાબર છે, તો અહીંયા આપણને ગળે નહીં. એટલે આ આપણો જ ડાઉટ ક્લિયર કરવા માટે છે એ અર્જુનજી પ્રશ્ન પૂછે છે. ભગવાનના 10 અવતાર, ભાગવતમ ની અંદર 22 અવતાર. મેં કાલે વાત કરી હતી કે શ્રીમદ ભાગવતમ નો 1લો સ્કંદ 3જો અધ્યાયમાં ભગવાન કૃષ્ણ છે અવતારી છે. બરાબર, આમાં છેલ્લી સ્લાઇડ છે ત્યારે આપણે ફરીથી લઈશું. બરાબર, અને હું તમને આગળ સમજાવીશ આ બાબતે. એટલે કે છે કે ભાઈ આપણે સમકાલીન કેવી રીતના. બરાબર, તો તમે તો મારા કહેવાય સમકાલીન છો, ને તમે એમ કહો છો આ જ્ઞાન મેં આપ્યું છે કેવી રીતના. તો હવે ભગવાન કે છે, શ્રી ભગવાન ઉવાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી નત્વમ વેથ પરંતપ. શ્રી ભગવાન બોલ્યા, તારા ને મારા અનેક જન્મ થઈ ચુક્યા છે. બરાબર, હું તે બધાને યાદ રાખું છું. ભગવાન છે અને બધા જન્મ યાદ છે. બરાબર, પણ પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. બરાબર, હવે તમે જુઓ કે હજી ઘણાઈને આ ડાઉટ હોય જ છે. બરાબર, એટલે હું કહું છું કે આ શ્લોક જો આપણને સમજાય તો આપણે એ વસ્તુમાંથી બહાર નીકળીએ કે આપણા ઘણા અનેક જન્મ હજી થશે. જો ભગવદ્ ગીતા આપણે સમજશું નહીં તો તમારા અને મારા ઘણા બધા અનેક જન્મ થશે અને આપણે આમાંથી બહાર નીકળીશું નહીં. અને એમાં આપણને આ મનુષ્ય દેહ મળ્યો છે, આનો ખરેખર ઉદ્દેશ્ય છે ઈશ્વર પ્રાપ્તિ છે. હું તમને એવું નથી કહેતો બધું છોડીને આપણે નીકળી પડીએ. બરાબર, ભગવાને કાલે કીધું કે ત્યાગથી પૂર્ણતા નથી. બરાબર, ખાલી કૃષ્ણ ભાવના અમૃતમાં કર્મ કરવું. બરાબર, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો અહીંયા આપણે જોઈએ કૃષ્ણ છે શાશ્વત છે, અજાત છે. અજાત છે કે જેનો જન્મ નથી. બરાબર, કાલે હું વાત કરતો હતો બ્રહ્મ સંહિતાની, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તમે યુટ્યુબમાં આ સોંગ સાંભળશો તમને એમ લાગશે કે વાહ, ગમે એટલી વાર સાંભળશો મજા આવશે. તો એમાં સ્વયં બ્રહ્માજી છે એ એમ કે છે કે ગોવિંદમ તમે આદિ પુરુષ છો. બરાબર, ભગવાન ગોવિંદ ભગવાન શ્રી કૃષ્ણ, બરાબર, એને એ આદિ પુરુષ કહે છે. બરાબર, આગળની સ્લાઇડમાં આપણે જોઈએ 4.6 નો શ્લોક છે, અજો અપી સન અવ્યક્તાત્મા ભૂતાનામ ઈશ્વરોપી સન પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાયા સંભવામી આત્મમાયયા અજો અપી સન અવ્યયાત્મા. બરાબર, તો ભગવાન અજો અપી, અજ એટલે તો કે જેનો જન્મ થયો નથી, અવ્યય આત્મા, ભગવાનનો વ્યય થતો નથી. જ્યારે આપણું શરીર છે તમે જો પંચમહાભૂતથી બનેલું છે, દરેક ક્ષણે દરેક સેકન્ડે આપણું શરીર છે એ કહેવાય કે ક્ષણિત થાય છે, ક્ષય થાય છે, ધીમે ધીમે ઓછું થાય છે. બરાબર, પણ ભગવાનના કેસમાં આવું છે નહીં. તમે જો કૃષ્ણ ભગવાનનો ક્યારેય તમે ક્યાંય વૃદ્ધ ફોટો નહીં જોયો હોય. બરાબર, એના જેટલા ફોટા છે એકદમ નવ યુવાન. બરાબર, એમ લાગે કે 20-22 વર્ષના, એકદમ સરસ. બરાબર, એટલે આના જેવી વાત છે. ભગવાન કે છે ભૂતાનામ ઈશ્વરો અપી સન. તો ભગવાન અહીંયા ખૂબ સરસ સ્ટેટમેન્ટ આપે છે, એકદમ કહી દીધું કે બધાનો હું સ્વામી છું. કોનો? તો કે ભૂતાનામ, ભૂત એટલે જીવો. બરાબર, પણ આપણે તો આ સ્વીકારવા તૈયાર નથી કે આપણા સ્વામી આ છે, એટલે આપણે ભૂત ખબર નથી, આપણે એ ટાઈપના ભૂત છીએ. જયારે ભગવાન કહે છે ભૂતાનામ ઈશ્વરો અપી, હું બધા ભૂતો બધા જીવોનો હું ઈશ્વર છું. તો તમને શું લાગે ભગવાનના એ માર્કેટિંગ કરવું છે? ના, આ આપણે સમજશું તો ભગવાન કે છે કે તમે જલ્દી મારી પાસે આવશો. બરાબર, જેટલી આપણે ભગવાનની જરૂર છે એટલી જ ભગવાનને એના ભક્તો એટલા વધારે પ્રિય હોય છે. બરાબર, તો ભગવાન આપણને બોલાવે છે. ઘણાને પ્રશ્ન થાય તો એ ભૌતિક જગતમાં આપણે શું કરીએ છીએ, ભગવાન કેમ બધાને બોલાવી નથી લેતા? આના જવાબ તમને આગળ મળશે. બરાબર, તો આગળ જોઈએ પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાયા. ભગવાન છે એમ કહે છે કે પ્રકૃતિના એ અધિષ્ઠાતા છે, આપણે છીએ. બરાબર, આ એક જ શ્લોકમાં તમને ભગવાનના બધા ગુણો છે. બરાબર, ભૂતનામ ઈશ્વરો અપી, બધા ભૂતો બધા જીવો. બરાબર, વૃક્ષો કયો કે ગમે બ્રહ્માંડોના બ્રહ્માંડો. બરાબર, તમને એમ થાય કે બ્રહ્માંડો વાત કરે છે? હા, આગળ આવશે. બરાબર, બ્રહ્માંડોના બ્રહ્માંડો જેટલા જીવો છે એમાં જેટલા કહેવાય ભૂત છે, જીવો છે, એ બધાના ઈશ્વર છે કોણ? ભગવાન શ્રી કૃષ્ણ. બધા દેવો છે એમના ઈશ્વર કોણ? ભગવાન શ્રી કૃષ્ણ. બરાબર, તો આ ભગવાન છે પ્રકૃતિના અધિષ્ઠાય છે, આપણે અધિષ્ઠાતા છીએ. વરસાદ છે, ટાઢ છે, ઠંડી, તડકો, બધું ભગવાનની કહેવાય કે બરાબર એની જે બધું છે ભગવાન પોતે કંટ્રોલ કરે. આપણે કરી શકીએ કંટ્રોલ? શક્ય નથી.
બરાબર. હવે ભગવાન કહે છે કે હું કેવી રીતના આવું છું? સંભવામી આત્મમાયયા. બરાબર, સંભવામી આત્મમાયયા. બરાબર, ભગવાન એમ કહે છે કે હું મારી પોતાની માયાથી આવું છું. બરાબર, તમે આ જો બાજુમાં દેવકીજી બરાબર અને વાસુદેવજી છે અને ભગવાન એને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપે છે. પછી દેવકીજી એમ કે છે કે ના ભગવાન, અમને તો તમે બાળ સ્વરૂપે જ કહેવાય કે અમે તમને પ્રેમ કરીએ છીએ, તમે એમાં જ દર્શન આપો. પછી ભગવાન બાળ સ્વરૂપે આવે છે. બરાબર, તો ભગવાનનું જે ચતુર્ભુજ રૂપનું દર્શન આપે શરૂઆતમાં, શું કામ? કારણ કે એનું શાશ્વત રૂપ છે. બરાબર, તો આપણે જનરલી હરે કૃષ્ણ છો ને બધા? હેલો, હરે કૃષ્ણ. ઓકે. હા, મને એકદમ બધું બ્લેન્ક થઈ ગયું, અવાજ આવતા બધા બંધ થઈ ગયા, એટલે મેં કીધું છો ને બધા? ઓકે, તો ભગવાન એમ કે છે કે ભૂતાનામ ઈશ્વરોપી સન. બરાબર, હું બધા ભૂતોનું ઈશ્વર છું. હવે ઘણા એમ કે કૃષ્ણ તો ખાલી ઐતિહાસિક પુરુષ છે. બરાબર, કે શું છે, એક પ્રતાપી પુરુષ હતા, બહુ સારું કામ કરી ગયા હતા, એટલે આપણે બધા યાદ રાખીએ છીએ. અને ઘણા એવું પણ સમજાવે છે કે એ તો ભગવદ્ ગીતા કૃષ્ણ નથી બોલ્યા, એની અંદર જે પરમાત્મા હતું, એનો જે આત્મા હતો, એનું કોન્ટેક્ટ છે. ઓકે, પરમાત્મા સાથે એનો કોન્ટેક્ટ થયો પછી ભગવદ્ ગીતા બોલી ગયા. ઘણા આવું પણ કે છે, પણ ભગવાન તો ક્લિયર કે છે કે હું બધા જીવોનો ઈશ્વર છું. અને કઈ રીતના આવે? ભગવાન પોતે નક્કી કરે છે, સમય નક્કી કરે છે, માતા પિતા નક્કી કરે છે. બરાબર, બધું જ પોતે નક્કી કરે છે, આપણે નક્કી કરી શકીએ નહીં. તો ઘણા છે ભગવાનને કાલ્પનિક પણ માને છે, અને પાછી ભગવદ્ ગીતા લખે છે. તો મેં તમને હમણાં જ કીધું કે આવા માણસોની ભગવદ્ ગીતા આપણે વાંચશું તો આપણે ખાડામાં પડશું, ને ક્યારેય આપણે આ ભવસાગરમાંથી નીકળીએ એવું પોસિબલ નથી. તો આપણે કોની ભગવદ્ ગીતા વાંચીએ? કે જે કૃષ્ણને માને. બરાબર, જે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ માને, આપણે એમની ભગવદ્ ગીતાને વાંચીએ તો આપણે આ જે ભવસાગરમાંથી ધીમે ધીમે બહાર નીકળી શકીશું. તો પ્રભુપાદની જે ભગવદ્ ગીતા છે એમાં તમે વાંચો ને તો વર્ડ બાય વર્ડ, બરાબર, એક શબ્દ સંભવામી, તરત એનો કહેવાય કે સામે એનો અર્થ, આત્મમાયયા એનો અર્થ, પછી નીચે સરસ એનું અનુવાદ આખું પૂર્ણ થાય પછી ભાવાર્થ, એકદમ ડિટેલમાં. ભાવાર્થની અંદર તો કે વેદ, પુરાણ, ઉપનિષદ, જ્યાં જે જરૂર પડે એ બધાના અવતરણો, રેફરન્સો ટાંકેલા છે. એમ તમને કઈ ડાઉટ ના રહે. બરાબર, એનું પોતાનું કઈ એડ કરેલું નથી, બધું રેફરન્સ થી વાત. બરાબર, આપણી ભગવદ્ ગીતા છે એ અત્યારે અઢળક કોપીઓ વેચાઈ ગઈ છે, સેંકડો. અમુક યુનિવર્સિટીમાં તમે જર્મનીમાં જાઓ તો ભગવદ્ ગીતા ત્યાં ભણાવવામાં આવે છે. બરાબર, આપણે ભારતની અંદર બિન સાંપ્રદાયિકતા આવી ગઈ, બહુ ખોટી વસ્તુ નથી. આપણે બધા ધર્મોને માન આપીએ છીએ, આપણા ઇસ્કોનની અંદર બધા ધર્મના માણસો છે. બરાબર, પણ બિન સાંપ્રદાય જે આપણે લાવ્યા એમાં આપણા ધર્મને આપણે કહેવાય સાઇડલાઈન કરી દીધી. બરાબર, એ એક થોડું ખોટું થયું. અત્યારની જે એજ્યુકેશન સિસ્ટમ છે એના કારણે કેવું થયું કે અત્યારની જે જનરેશનના બાળકો છે હવેના, એ એવું માને છે કે આ બધું એક મિથ છે. મિથ એટલે કે જે બધી વાતો હવામાં વાતો છે, આવું કઈ હતું નહીં. મેં ઘણા બધા માણસોને આવું બોલતા જોયા છે. બરાબર, તો બ્રહ્મ સંહિતામાં સ્વયં બ્રહ્માજી, આપણે કાલે આ જે આપણે ચર્ચા કરી હતી, બરાબર, અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણ પુરુષમ નવયોવાન ચ વેદેશુ દુર્લભ અદુર્લભ અનંત ભોક્તે ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. બરાબર, તમે બ્રહ્મ સંહિતા આખી વાંચો અને એની જે ભાવાર્થ વાંચો તો તમને એમ લાગે કે ના, બ્રહ્માજી શું કે છે ભગવાન વિશે. બરાબર, તો હવે આગળનો જે શ્લોક આવે છે 4.7, એમાં ભગવાન એમ કે છે કે હું ક્યારે આવું છું? તો કે હે ભરતવંશી. આ શ્લોક તો બધાને લગભગ કહેવાય ટીપ ઓફ ટંગ જેવો શ્લોક છે, અથવા તો ફેમસ છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતી ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. બરાબર, આપણે મહાભારતની અંદર આ શ્લોક તો હોય જ છે. બરાબર, એટલે આ એટલો કહેવાય ફેમસ શ્લોક છે. તો આ શ્લોકમાં ભગવાન એમ કે છે હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે એ વખતે હું અવતરું છું. બરાબર, તો આમાં ભગવાન આપણને એમ કે છે સૃજામી. ભગવાન એમ કે છે કે સૃજામી. સૃજામી એટલે હું મૂળ રૂપે અવતરું છું. બરાબર, સૃજામી એટલે મૂળ રૂપે. હું જન્મ નથી લેતો, સ્વયં અવતરું છું. ઘણા એમ કે કૃષ્ણનો જન્મ થયો, અરે એ લીલા છે ભગવાનની. બરાબર, આપણે જન્માષ્ટમી ઉજવીએ છીએ એ ભગવાન
બરાબર આપણા જે ભક્તોનો ભગવાન પ્રત્યેનો પ્રેમ છે કે એ બાને આપણે ભગવાનને યાદ કરી શકીએ. બાકી ભગવાન અજન્મા છે, શાશ્વત છે. હવે આ તમારી સામે એક સરસ મજાનું પિક્સ છે, બરાબર. મને કયો જોઈએ આ કયો પ્રસંગ છે? બે પિક્સ છે તો હેન્ડ રેઝ કરીને મને કોઈ કયો જોઈએ. શું તમે આમાં સમજી શકો છો અથવા કયો પ્રસંગ છે? 4. ઓકે, એક નરસિંહ અવતાર, પ્રહલાદ, હોલિકા, બોલો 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 બોલો. ભક્ત પ્રહલાદ ને જમણી બાજુ પ્રહલાદનો નરસિંહ અવતાર છે. જમણી બાજુ બરાબર છે, બરાબર છે. પછી બીજું? કૃષ્ણ ભગવાન કૃષ્ણ હા, ભગવાન પછી છે બીજું? એમાં નરસિંહ અવતારમાં, પછી પ્રહલાદ છે ને હિરણ્યકશિપુ છે એમાં. હા, એ બરાબર છે. આપણે નરસિંહ પ્રભુજી અવતાર પેલું પછી જે છે કે પેલું દેવકી ને મેરેજ કરીને જાય છે ને ત્યારે કૃષ્ણ યસ, કંસ ભગવાન એ કરે. સાચી આકાશવાણી થાય છે ત્યારે આકાશવાણી સાચી થાય વાત છે ને છે. એમને વધ કરવા જાય છે એ વખતે. બરાબર છે. કંસ દેવકીને અને દેવકીજીનો પ્રેમ આપણને ખબર છે, બરાબર. ખૂબ જ બે ભાઈ બહેન પ્રેમ. હા, કંસ અને વાસુદેવ છે, વાસુદેવ બરાબર. કંસ, વાસુદેવ અને દેવકીજી છે રથ ઉપર. એ જે પિક્ચર ની આપણે ચર્ચા કરીએ છીએ કે ભગવાન શું કામ આવે છે, બરાબર. લગ્ન એની પછી જાય છે ત્યારે, બરાબર લગ્ન છે, થઈ ગયા ને પછી મૂકવા જતા હોય છે ત્યારે આકાશવાણી થાય એટલે ત્યારે રસ્તાનો સીન. બરાબર. એ સીન છે, બરાબર. સાચી વાત છે. તો કંસ અને દેવકીજી ખૂબ પ્રેમ કરે, બરાબર. તો જયારે લગ્ન થાય અને વિદાય થાય અને રથ જાય તો કંસ એમ કે ભાઈ હું ચલાવી લઈશ. એટલો બધો પ્રેમ, બરાબર. ભગવાન કેમ એમ કે છે અર્જુનને કે બરાબર સારથી બની જાય છે, બરાબર. પણ અચાનક જ આકાશવાણી થાય છે. આકાશવાણી થાય છે ને એમ કે છે કે ભાઈ દેવકીજીનું જે 8મું બાળક આવશે તારો વધ કરશે. અને તરત જ એક્સપ્રેશન ચેન્જ કંસના, બરાબર. તરત તલવાર કાઢીને મારી નાખવા માટે નીકળે. શું કામ? કારણ કે રાક્ષસી ગુણો છે એનામાં, બરાબર. સેમે પરીક્ષિત મહારાજને ખબર પડી ગઈ હતી 7 દિવસ પછી હું મરી જઈશ, તો એ ત્યાં તલવાર કાઢીને મારવા નહોતા જતા, બરાબર. તરત જ્ઞાન માટે બેસી ગયા હતા સુખદેવ ગોસ્વામીજી પાસે. પણ અહીંયા તો તલવાર કાઢીને આને મારી નાખ્યું. આ કહેવાય કે ભક્ત અને અભક્તમાં આ વસ્તુનો ફરક પડે. તો ભગવાન આવે ધર્મની સ્થાપના માટે તો આવે જ છે, બરાબર. પણ એ ભક્ત માટે આવે છે. અહીંયા દેવકીજી માટે આવે છે, અહીંયા પ્રહલાદજી માટે આવે છે, બરાબર. આગળનો શ્લોક છે, કૃષ્ણ ક્યારે આવે છે? શેમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. તમે આ શ્લોક તમે સાંભળેલો છે, બરાબર. કે ભગવાન છે એ ભક્તોનો ઉદ્ધાર કરવા, દુષ્ટોનો વિનાશ કરવા અને ધર્મના સિદ્ધાંતોની પુનઃ સ્થાપના કરવા માટે આવે છે. તો અહીંયા પેલું છે ભક્તોનો ઉદ્ધાર કરવા. ભગવાન એના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે આવે એની પ્રાયોરિટી છે. દુષ્ટોનો વિનાશ કરવો, બરાબર. તમે વિચાર કરો કે ભગવાનને દુષ્ટોનો વિનાશ કરવો હોય તો એને સ્વયં અવતરવું પડે. કંસને મારવો હોય તો ભગવાનને, તમને શું લાગે, આપણને શું લાગે કે ભગવાનને સ્વયં આવવું પડે આ ધરાતલ ઉપર? ભગવાન ખાલી એક નજરથી, બરાબર, એક કહેવાય પલકારામાં આવા દુષ્ટોનો વિનાશ કરી શકે. ભગવાન શ્રીરામ આવે છે રાવણને મારવા માટે આવે છે? આપણને એવું લાગે? ના, બરાબર. ભગવાન શ્રીરામ આવે છે, શબરીજી રાહ જોતા હોય છે, બીજા બધા ભક્તો રાહ જોતા હોય છે, બરાબર. એમની લીલાઓ, એમની જે ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે, બરાબર, આવે છે. સેમ કૃષ્ણજી આવે છે તો એમના કેટલાય જે રામ અવતારની અંદર કેટલાય સંતો, બરાબર, એમને કીધું હતું કે ભાઈ હું કૃષ્ણ અવતારમાં આવીશ ને ત્યારે તમને બધાને અપનાવીશ. તો એ બધી ગોપીઓ છે, બરાબર, કે જેમને પછી 16,108 રાણીઓ બને છે એક પછી, બરાબર. તો એ બધા છે. તો આમની બધાની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે કૃષ્ણજી આવે, બરાબર. યશોદાજીની ઈચ્છા પૂર્ણ કરવામાં માટે, તો ભક્તોનો ઉદ્ધાર કરવા માટે આવે. દુષ્ટોનો નાશ કરવા માટે ભગવાનને આવવાની જરૂર પડતી નથી, એ સેકન્ડરી વસ્તુ છે. અને ત્રીજું ધર્મની સ્થાપના કરવા માટે આવે. તો હમણાં છેલ્લો ભગવાનનો એક અવતાર થઈ ગયો, કોણ કહેશે મને? હમણાં હું બોલી ગયો થોડીક વાર પહેલા, બોલો. ચૈતન્ય મહાપ્રભુ. યસ, ચૈતન્ય મહાપ્રભુજી, બરાબર. શાસ્ત્રો ઘણા બધા રેફરન્સ, હા, બરાબર. શાસ્ત્રો ઘણા બધા રેફરન્સ છે. ચૈતન્ય મહાપ્રભુજી માયાપુર પશ્ચિમ બંગાળમાં હમણાં આવી ગયા, બરાબર. એકદમ દયાળુ. આપણે એની ક્યારેક લઈશું એમના ઉપર પણ ચર્ચા. તો આવી વાત છે કે ભગવાન છે, બરાબર, એ જનરલી પોતાના માટે સહન કરી લે છે, બરાબર. તમે જુઓ કે શિશુપાલ છે ભગવાનને ઘણી વખત ગાળો દે છે. દુર્યોધન છે, બરાબર, જયારે શાંતિનો પ્રસ્તાવ લઈને ભગવાન જાય, દુર્યોધન બાંધી દે છે. ઇટ્સ ઓકે ભગવાન. પણ જયારે પ્રહલાદ મહારાજ માટે ભગવાન આવે છે, સહન નથી કરતા, ડાયરેક્ટ આવીને, બરાબર, ફાડી નાખે ઓલાનું પેટ, હિરણ્યકશિપુનું. તો ભગવાન છે એના ભક્તો માટે, ભગવાન પોતાના માટે તરત સહન કરી લે.
બરાબર. તો આવું સુંદર પિક્ચર તમે જુઓ દેવકીજી, બરાબર. જ્યારે ભગવાન છે આવે છે તો માયાથી બધાને કહેવાય સુવડાવી અને ભગવાન છે નીકળી જાય છે, બરાબર. તો કૃષ્ણને હવે આપણને એમ થાય કે આ બધું કરવાથી મને શું ફાયદો, કૃષ્ણને જાણવાથી મને ફાયદો શું? જનરલી અત્યારના માણસો બધા પેલા કે ફાયદો શું ભાઈ, આ વાંચવાથી શું ફાયદો? તો અહીં કે છે જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ ન એતિ મામેતિ સોર્જુન. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. તો આપણે આટલું જ કરવાનું છે. ભગવાનનો જન્મ અને ભગવાનના જે કર્મો છે, બરાબર, એની જે દિવ્ય પ્રકૃતિ છે એને આપણે જાણવાની. દિવ્ય એટલે શું? કે જે ભૌતિક નથી એ, બરાબર. આપણું શરીર છે, આપણો જન્મ છે, એ કહેવાય દિવ્ય ના કહેવાય, ભૌતિક કહેવાય. શું કામ? કારણ કે આપણે પંચ મહાભૂતમાંથી જન્મ લઈએ છીએ એટલે, બરાબર. હવે તો કોકને એમ થાય કે ભાઈ હવે જન્મ જ ના થાય, જન્મ લેતો નથી, અહીંયા ભગવાન એમ કે છે ભૌતિક જગતમાં ફરી જન્મ લેતો, તો હવે આનંદ જન્મ વગર શું કરશું? પણ ભગવાન કે છે ને કે મારા સનાતન ધામને પામશો. અહીંયા તો કઈ સુખ નથી. આપણે આગળ ગોલોક ચાર્ટમાં જોઈશું, આનાથી જે ઉચ્ચતર લોકો છે, બરાબર, ત્યાં સુખ સમૃદ્ધિ ઇન્દ્રિય ભોગના બધી વસ્તુઓ છે, બરાબર. અને સનાતન ધામ છે ભગવાનનું, બરાબર, ત્યાં તો તમે વાત જ જવા દો. એટલે ભગવાન કે છે મારા સનાતન ધામને પામે છે. ભગવાન એશ્યોરિટી આપે છે, કહેવાય ને કે એક જાતની ગેરંટી આપે છે, બરાબર. તો ઘણી વાર એવું થાય કે ધારો કે એક જેલ છે, બરાબર, એમાં જેલર હોય ને એમાં ધારો કે પીએમ ક્યારેક વિઝિટ કરે, બરાબર, તો જે ધારો કે પીએમ ને ઓળખતા નથી ને એવા કેદીઓ શું કે ખબર છે, જો આવી ગયા અહીંયા, બરાબર, આને કઈક એવા કામ કર્યા છે એટલે આવવું પડે એમ. તો સેમ વે જયારે ભગવાન આ પૃથ્વી ઉપર જન્મ લે ને, તો જે અજ્ઞાની માણસો એમ કે જો ભગવાનને જન્મ લેવો પડે, જો બરાબર, એને જન્મ લેવો પડે, એને ભોગવવું પડે. અરે એવું નથી. ભગવાન તો એની માયા માટે, બરાબર, એની લીલા, સોરી, માયાની લીલા કરવા માટે આવે છે અને ભક્તોનો ઉદ્ધાર કરવા માટે આવે છે, બરાબર. તો ખરેખર જે આ શ્લોક છે ને એ આ આખા અધ્યાયનો સાર કહી શકાય કે ભગવાનના જન્મ અને જે કર્મ છે એને તમે દિવ્ય જાણી લો તો ઉદ્ધાર થઈ ગયો આપણો. એટલે જન્મ તો આપણે જાણી લીધું. હવે એના ભગવાનના કર્મો, બરાબર, કે ભગવાન 7 વર્ષના હતા અને ગોવર્ધન પર્વત ઉપાડે. અત્યારે આપણે કોકને કહીએ તો એમ કે ભાઈ તો ઠીક છે, હવે એવું ખરેખર હોય નહીં, લખેલું છે એમ, બરાબર. પછી આગળ આવશે, મેં તમને કાલે વાત કરી હતી કે એમના એક્સપાન્શન આવે, બરાબર, એમાં મહાવિષ્ણુ છે, બરાબર, શિરોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ. તો મહાવિષ્ણુ જે છે એમના એક એક રંધ્રો છે, એના જે વાળના જે આપણે કહીએ ને સ્પોર, એક એક રંધ્રો, જ્યારે ભગવાન શ્વાસ બહાર કાઢે એક એક રંધ્રમાંથી એક એક બ્રહ્માંડ આખું બહાર નીકળે છે. હવે વિચાર કરો. હવે આ આપણે કોકને કહીએ તો આપણે તો એક જ બ્રહ્માંડમાં અત્યારે રમીએ છીએ અને ઈ આપણે પૂરું જોયું નથી હજી, બરાબર. પણ આ તો બ્રહ્માંડોની વાત થઈ. જેટલા સ્પોર છે ભગવાનના શરીરની અંદર બધામાંથી બ્રહ્માંડ બહાર નીકળે. તો આ છે ભગવાનના કર્મ. આ જો આપણે સમજીએ તો આપણો ઉદ્ધાર થાય. ઇવન કહેવાય કે શ્વેતાસ્તરુ જે આપણે ઉપનિષદ છે એની અંદર લખેલું છે કે જન્મ મૃત્યુમાંથી બહાર નીકળવાનો બીજો કોઈ જ રસ્તો નથી, કોઈ જ રસ્તો નથી, બરાબર. તો આગળનો શ્લોક છે કે કૃષ્ણ ભગવાનને જાણવાથી શું ફાયદો? હજી આગળ કે છે વિતરાગ ભય ક્રોધા બન્મયા મન્મયા મામ ઉપાશ્રિતા. મામ ભગવાન ક્લિયરલી કે છે, દર વખતે કે છે મામ મામ મામ. મામ એટલે મને, ક્લિયરલી કે છે. કારણ કે આપણા પપ્પા હોય ને એ આપણને એમ કે હું તારો બાપ છું, બરાબર, મને કે તું શું તકલીફ છે, બરાબર. તો આ ભગવાન છે આગળ આવશે કે આપણા બીજદાયી પિતા છે, આપણે બધા એના બાળકો છીએ. તો ભગવાન દર વખતે એમ કે છે મામ, બરાબર. બહુ જ્ઞાન તપસા પૂતા મદભાવ માગતા. તો આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય ધામને પામ્યા છે, દિવ્ય પ્રેમને પામ્યા છે, બરાબર. તો આપણને એમ થાય કે ભગવાન કે તો બરાબર કે છે તો ખરી, પણ એલા બરાબર આની પહેલા આવું કોઈ થયું છે? તો કે હા. તો અહીંયા એક બહુઓ શબ્દ, બહુ એટલે કે ઘણા બધા. ઘણા બધા એટલે કેટલા? તો પ્રભુપાદ એમ કે છે કે આપણને બધાને એવું છે કે જે કઈ પોપ્યુલેશન છે અહીંયા પૃથ્વી ઉપર જ છે. આ તો કઈ નથી, આ જેલ છે. પ્રભુપાદ સમજાવે છે અને આગળ આવશે ભગવાન પોતે કહે છે કે દુઃખાલયમ અશાશ્વતમ. તો આ એક જેલ છે. તો જેલ આપણે ધારો કે આપણું રાજ્ય, આપણું જે કઈ કે જિલ્લો, એની અંદર જેલ હોય તો જેલની જગ્યા કેટલીક હોય?
લિમિટેડ હોય. એના સિવાયનું બીજું બધું છે તો સેમ આધ્યાત્મિક જગત છે, બરાબર, એ 3/4 છે. અને આ જેલ છે, ભૌતિક જગત છે, બરાબર. ભૌતિક જગતમાં બધા બ્રહ્માંડો આવી ગયા, ખાલી પૃથ્વી નહીં, બધા ગ્રહો, બરાબર, બધું આવી ગયું. તો એ ખાલી 1/4 છે. તો વિચાર કરો કે ત્યાં કેટલી પોપ્યુલેશન હશે, બરાબર. તો આપણે કેમ આ જે જેલ છે આપણે ભવિષ્યમાં ધીમે ધીમે એક્સપાન્શન કરીએ, એમ સેમ ભગવાન જો આવા આપણા જેવા બધા ઈર્ષાળુ, આપણે ભગવાનની ઈર્ષા કરીને આપણે અહીંયા આવ્યા છીએ, બરાબર. તો આ ધીમે ધીમે એક્સપાન્શન થઈ શકે, બરાબર. પ્રભુપાદ ક્લિયરલી કહે છે કે ભાઈ આ છે એ હોસ્પિટલ છે, પણ આપણે શું સમજીએ છીએ કે હોટેલ છે, બરાબર. પણ ચિંતા ના કરો, ડોન્ટ વરી. ઘણા બધા ભગવાન એમ કે છે કે ઘણા બધા અહીંથી આ જ્ઞાન જાણીને મુક્ત થયા છે, બરાબર. કયું જ્ઞાન? તો કે દિવ્ય જ્ઞાન, ભગવાનનું નામ, ભગવાનનો જન્મ, ભગવાનની લીલાઓ, બરાબર. આ બધું જાણવાથી ઘણા બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે, બરાબર. તો આગળની સ્લાઇડમાં આપણે જોઈએ કે કૃષ્ણ અને આપણા વચ્ચે શું તફાવત છે, બરાબર. ઘણા એમ કે છે કે આપણે જ ભગવાન છીએ, આપણે કોઈને પૂજવાની જરૂર નથી. પણ ભગવાનનું જે સ્વરૂપ છે એ કાયમી છે, આપણું જે સ્વરૂપ છે કામ ચલાવ છે. કારણ કે આપણે પંચમહાભૂતમાંથી બની ગયા છીએ, બરાબર. આપણું મૃત્યુ, આપણા શરીરમાંથી આત્મા નીકળે તરત મૃત્યુ થઈ જાય, બરાબર. પણ ભગવાનનું સ્વરૂપ કાયમી છે. આપણે વાત કરી હતી, બરાબર, બરાબર, જે બ્રહ્મ સંહિતામાં આવે છે, કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી, બરાબર. ભગવાન કેવા છે કે આપણે કોટી કોટી એટલે કરોડો કામદેવને, બરાબર, કે મોહિત કરે. ભગવાનનું એવું સ્વરૂપ છે. કામદેવ થી આપણે મોહિત થઈએ, અને જ્યારે કામદેવ એ છે ભગવાનથી મોહિત થાય, અને એક બે નહીં કરોડો કામદેવને મોહિત કરે, એવું શરીર છે, ભગવાનનું સ્વરૂપ છે. હવે હકીકતે તો એવું કે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા, કર્મ, ઇવન ધામ, એમાં ફરક નથી, બધું એક જ છે, બરાબર. એ બધું એક છે. ભગવાનનું નામ અને ભગવાન શ્રી કૃષ્ણ એ એક છે, બરાબર. રૂપ ગોસ્વામી જ્યારે આપણે કાલે વાત થઈ કે રૂપ ગોસ્વામી કોણ છે, તો જ્યારે ચૈતન્ય મહાપ્રભુજી છે એ રૂપ ગોસ્વામીને મળે છે, તો એ આપણે ચૈતન્ય મહાપ્રભુજી રૂપ ગોસ્વામીને પૂછે છે કે ભાઈ તમે જપ કરો છો, બરાબર, તમને કેવું લાગે છે? તો રૂપ ગોસ્વામી કહે છે કે પ્રભુ, હું એવું ઈચ્છું છું કે મને કરોડો જીભ અને કરોડો કાન મળે કે હું ભગવાનના નામનું આસ્વાદન વારંવાર કરી રહ્યો. તમે વિચાર કરો કે કેટલો રસ હશે એમાં, બરાબર. તો આ નામ, ભગવાનનું નામ અને ભગવાન શ્રી કૃષ્ણ એ બંને અલગ અલગ નથી. તેમનું શરીર આધ્યાત્મિક છે, આપણું શરીર ભૌતિક છે. મેં વાત કરી એમ પંચમહાભૂત તત્વથી બનેલું છે. આપણા શરીરમાંથી આત્મા નીકળે, પૂરું થઈ ગયું, તરત આપણે ડિકમ્પોઝ થવા માંડીએ, બરાબર. તરત આપણે કઠણ થઈ જાય, અને 2 કલાકમાં તો એમ કે ચલો ચલો હવે આમને લઈ જાઓ. આપણા જ ફેમિલી વાળા ઉતાવળ કરે, બરાબર. પણ તેમના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. ભગવાનનું શરીર અને આત્મામાં કોઈ તફાવત નહીં. જ્યારે આપણા શરીર અને આત્મામાં તફાવત છે. આપણે જાણી ગયા, આત્માની સાઈઝે આપણે જાણી ગયા, બરાબર. આત્મા બહાર નીકળે એટલે આ શરીરનું કામ પૂરું થઈ ગયું. કૃષ્ણ ભગવાન છે માયાના નિયંત્રક છે, બરાબર. અને ઘણા બધા એમ કે ભગવાન તો માયામાં આવી જાય છે. ભગવાન તો એમ કે છે કે સંભવામી આત્મ માયયા, હું આ મારી માયા વડે, બરાબર, કે અવતરું છું, બરાબર. અને આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ. 3 ગુણો, સત્વ, રજ અને તમ, જે આપણે ગુણો છે એના દ્વારા આપણે કહેવાય નિયંત્રિત છીએ, બરાબર. તો આગળનો શ્લોક છે યે યથા મામ પ્રપદ્યન્તે. ખૂબ સરસ શ્લોક છે આ, યે યથા મામ પ્રપદ્યન્તે. પ્રપદ્યન્તે, બરાબર. એક શ્લોક આના ઉપરથી એક આગળ આવી ગયો. કોણ કહેશે મને? શરણાગતિનો શ્લોક છે. હજી એક ક્લુ આપી દો, બોલો કોણ એ શ્લોક બોલશે? કોઈ નહીં? ઓકે, 1 2. પ્રભુજી કાર્પણ્ય દોષ. યસ યસ યસ. બોલો પૂનમ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. બોલો પ્રભુજી, મને ઉચ્ચારણ તો નથી આવડતું, નવું શીખી છું. બોલો બોલો બોલો, કઈ વાંધો નહીં. કાર્પણ્ય દોષો પુચ્છામિ ત્વામુદચેતા યસ્યેષા નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિમા ત્વા પ્રપન્નમ. ખૂબ સરસ, હરી બોલ. ના ના, એકદમ સરસ છે ઉચ્ચારણ માતાજી. તો આ શ્લોક છે યાદ રાખવા જેવો છે, એટલે હું વારંવાર કેમ બોલાવડાવું છું. આપણે જ્યારે મુશ્કેલીમાં પડીએ, કોઈ રસ્તો ના દેખાતો હોય, તો આ શ્લોકનું આપણે રટણ કરવાનું છે, બરાબર. ભગવાન એમ કે છે કે યે યથા મામ, બરાબર. મામ એટલે કે મને, યે યથા એટલે કે જેવી રીતે, જેવો જેવી રીતે મને,
બરાબર, પ્રપદ્યંતે શરણાગત થાય છે તાન તથૈવ ભજામ્યહમ, તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. ભગવાન ક્લિયરલી કહી દે છે, તમે બ્રહ્મની ઉપાસના કરશો કઈ વાંધો નહીં, તમે બ્રહ્મમાં લીન થશો. તમે પરમાત્માની બરાબર ઉપાસના કરશો કઈ વાંધો નહીં, બરાબર, તમને બે વસ્તુ મળશે, સત અને ચિત્ત. અને તમે ભગવાન તરીકે મને ભજશો તો તમને સત ચિત્ત આનંદ સ્વરૂપે આનંદ મળશે. બરાબર, જેવો જેનો ભાવ એવો ભગવાનનું ફળ ક્લિયરલી કહે છે. બરાબર, મમ વર્તમાનું વર્તનતે મનુષ્યા પાર્થ સર્વસ્વ, હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. તો બરાબર, ઘણા એમ કે અમે તો બહુ મંદિરે જાય છે, બહુ ભક્તિ કરે છે, બરાબર, પણ ભગવાન આદાન પ્રદાન કરતા નથી. બરાબર, તો ક્યાંથી થાય? આપણે શરણાગતિ સ્વીકારતા નથી એટલે આપણે આદાન પ્રદાન ન થાય. તો બ્રહ્મ ને પરમાત્મામાં આંશિક સાક્ષાત્કાર હોય છે અને ભગવાન જે શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ છે એનો પૂર્ણ સાક્ષાત્કાર હોય છે. બરાબર, જેવો તમારો ભાવ, જેવી તમારી પ્રેમની ધનિષ્ઠતા, એ મુજબનું ભગવાન છે તમારી સાથે રિલેશન રાખશે. કોઈ એમ કે ભગવાન મારી પાસે કાંઈ નથી, કઈ વાંધો નહીં, મેં તમને કાલે વાત કરી હતી કે ખાલી તુલસી દલ, બરાબર, તુલસી પત્ર, થોડુંક જળ, થોડુંક દૂધ, બરાબર, ભગવાન તો ભાવના ભૂખ્યા છે, એને 56 ભોગની જરૂર નથી. બરાબર, તો આ રીતના ભગવાન કહે છે કે જે જેવી રીતના મને શરણાગત થશે એવી રીતના હું એમને ફળ આપું છું. બહુ ક્લિયરલી, બહુ ઈઝી. હવે આ જે અહીંયા કહેવાય 6 ઘટનાઓ છે, બરાબર, કોણ કહેશે મને કઈ કઈ ઘટનાઓ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, સારું, ચલો હું જ કહી દઉં છું કે ભાવ પ્રમાણે તો પેલું છે એ ભગવાન જન્મોત્સવની ઉજવણી ચાલે છે, તેમાં વાત્સલ્ય ભાવમાં પ્રેમ કરે છે ભગવાન એને વાત્સલ્ય આપે છે. બાજુમાં ગાય માતા છે, ભગવાનને નમન કરે છે, તો સામે ભગવાન એને પ્રેમ કરે છે. અહીંયા શિશુપાલ છે, ભગવાનના શત્રુ સ્વરૂપે કહેવાય કે વારંવાર એને યાદ કરે છે. ભગવાન એને પણ એના શરણમાં સ્થાન આપે છે, ભલે બ્રહ્મમાં લીન કરે છે. પછી એક આવડી કેવા રમકડા વાળી જે વેચવા આવે છે, બરાબર, ભગવાન એમને રમકડા આપે છે, પછી જોવે છે તો એના બધા રમકડા સોનાના થઈ જાય છે. અહીંયા ભગવાનના ગોપ બાળો છે, ભગવાનના પગ દાબે છે, તો સામે ભગવાન છે એ એમની સેવા કરે છે. ભગવાન કહે છે કે તમે જેમ સેવા કરશો એમ હું સેવા કરીશ. ભક્તિ યોગના 9 તબક્કા છે, ભક્તિ રસામૃત સિંધુમાં આવે છે. એકચ્યુઅલી આ લેવલ 1 નો ટોપિક છે, પણ અહીંયા હું તમને ખાલી સિમ્પલ કહી દઉં કે ભક્તિ યોગના 9 તબક્કામાં પેલું શ્રદ્ધા બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે તમને બધાને છે એટલે તમે અહીંયા છો મારી સાથે. બરાબર, બાકી આપણા અહીંયા ના હોય. બરાબર, શ્રદ્ધા હોય તો સાધુ સંઘ થાય. તમારો જેમ મને સંઘ મળ્યો છે અને મને આ જ્ઞાન વ્યક્ત કરવાનો મોકો મળે છે, તો આ સાધુ સંઘ થયો, આપણો ભક્તોનો સંઘ થયો. અને ભજન ક્રિયા ભગવાનનું આપણે નામ લઈએ, કીર્તન કરીએ તો અનર્થની નિવૃત્તિ થાય. આપણી અંદર ઘણા બધા અનર્થ હોય, આપણે ખબર ના હોય, એ બધા ધીમે ધીમે એની નિવૃત્તિ થાય. એનાથી આપણને સ્થિરતા આવે, સ્થિરતા આવે, નિષ્ઠા આવે. આપણે એમ થાય કે 8 વાગે ક્લાસ જોઈન કરવો જ છે, એક માળા કરવી જ છે, તો સ્થિરતા આવે. સ્થિરતા આવે એટલે સ્વાદ આવે, ટેસ્ટ આવે, રુચિ આવે. ટેસ્ટ આવે એટલે એમ થાય કે નહીં આ તો કરવું છે, મજા આવે છે. મજા આવે એવું લાગે એટલે આસક્તિ થાય, જોડાણ થાય. ને આસક્તિ થાય એટલે શું થાય? પ્રેમ આવે. ગમે એટલે પ્રેમ આવે. આપણે ગમે નહીં તો પ્રેમ આવે નહીં. અને બસ પ્રેમ આવે, બસ આટલું જ કરવાનું છે આપણે. બરાબર, આનાથી વિશેષ આપણે કરવા નથી. ભગવાન પ્રત્યે પ્રેમ આવી ગયો એટલે ઘણું, આપણે આ ભવસાગર તરી ગયા. તો ભક્તિ સેવાની 9 પ્રક્રિયાઓ છે. બરાબર, તો એમાં પેલું કહેવાય કે શ્રવણ છે. આનો શ્લોક છે, બરાબર, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્ય સખ્યમ આત્મનિવેદનમ. બરાબર, તો શ્રવણ, બરાબર, જપ, બરાબર, પછી વિષ્ણુ સ્મરણ. તો આ બધા નવધા ભક્તિ કહેવાય છે આને. બરાબર, તો અહીંયા મને કોણ કહેશે ફટાફટ? બરાબર, આમાં 9 છે અને કોણ છે? પેલું કહેવાય કે શ્રવણમ. બોલો લલિત કુમાર વેદ પ્રભુ, ફટાફટ બોલી જાઓ. ચલો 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 ચલો, ફટાફટ બોલો. પરીક્ષિત મહારાજ સ્વર્ણમ. ઓકે, બરાબર, મીરાબાઈ કીર્તનમમાં. બરાબર છે. હરિદાસ ઠાકુર છે સ્મરણમ, બરાબર. અને પાદ સેવનમ, લક્ષ્મીજી પાદ સેવનમ, બરાબર છે. અર્ચનમ પૃથુ મહારાજ, બરાબર. વંદનમમાં ધ્રુવ મહારાજ, ધ્રુવ મહારાજ. દાસ્યમાં હનુમાનજી. સાખ્યમાં અર્જુનજી. અને આત્મનિવેદનમાં બલિરાજા. બસ, બરાબર. આ બધા એના બેસ્ટ એક્ઝામ્પલ છે. એટલે આમાં નવધા ભક્તિમાંથી કોઈ એક આપણે પકડી લઈએ ને, બરાબર, તોય આપણે તરી જઈએ. બરાબર, અથવા 9 થોડી થોડી કરીએ તોય આપણે તરી જઈએ. તો આપણે 4.12 માં ભગવાન કહે છે કાંક્ષત કર્મણામ સિદ્ધિ યજંત ઇહ દેવતા
ક્ષિપ્રમ હિ માનુષે લોકે સિદ્ધિમ ભવતિ કર્મજા. આ જગતમાં મનુષ્યો છે એ જે સકામ કર્મ ની સિદ્ધિ છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યને સકામ કર્મના ફળ જલ્દી મળે છે. બરાબર, જેને કહેવાય કે સકામ કર્મોના ફળ જોતા હોય તો ભગવાન એના માટે દેવો મૂકેલા છે. દેવો જે છે ભગવાનના અધિકારીઓ છે. બરાબર, ભગવાન જયારે ગોલોક ધામમાં બિરાજે છે તો અહીંયા બ્રહ્માંડનું ધ્યાન રાખવા માટે આ બધા કહેવાય કે એની મિનિસ્ટ્રી છે. બરાબર, કે ભાઈ કોઈને કહેવાય પૈસા જોઈએ, ધન જોઈએ તો લક્ષ્મીજી છે, જ્ઞાન જોઈએ તો સરસ્વતીજી છે, શુભતા જોઈએ તો ગણેશજી છે, બળ જોઈએ તો હનુમાનજી છે. તો આ બધા દેવો છે, ભગવાનના અધિકારીઓ છે. પણ જો તમે ડાયરેક્ટ ભગવાન સાથે તમારો કોન્ટેક્ટ હોય તો અહીંયા સરસ મજાનું ઉદાહરણ હું તમને આપું કે મૂળમાં પાણી રેડો તો બધાને પાણી મળી જવાનું છે. આપણે બધા ભક્તોને આપણે કહેવાય નમન કરવાના છે. બરાબર, બધા શ્રદ્ધેય છે આપણા માટે. બરાબર, અને બધા ભગવાનના શાશ્વત ભક્તો છે એટલે એને આવી સેવાઓ મળેલી છે. બરાબર, તો આપણે બધાને નમન કરવા જોઈએ, પણ આપણે ભગવાનને ભજવા જોઈએ, ભગવાનને પ્રેમ કરવો જોઈએ. બરાબર, તો ભગવાન આગળ કહે છે, સરસ મજાનો શ્લોક છે, અત્યારના કહેવાય કન્ડિશનને લાગુ પડતો શ્લોક છે. ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ. 4 જે વર્ણ છે તો ભગવાને કઈ રીતના વિભાગ કર્યા હતા? ગુણ કર્મ. ભગવાન જન્મ કર્મ નથી લખતા, ગુણ કર્મ લખે છે. તસ્ય કર્તારમ અપી મામ વિદ્ય કર્તારમ અવ્યયમ. બરાબર, ઘણા એમ કે શાસ્ત્રોમાં લખ્યું છે વર્ણ વ્યવસ્થા, આ તો શુદ્ર છે, આ તો છૂવાછત હોય, આને બોલાવાય. પણ ભગવાન તો ક્લિયરલી કહે છે કે ભાઈ મેં તો ગુણ કર્મ મુજબ કીધું છે, જેવા જેના ગુણો. બરાબર, એવું એનું સ્ટેટસ. બરાબર, કોઈ ધારો કે ક્ષત્રિયને ઘરે જન્મ લીધો છે પણ એનો વેદાધ્યાનમાં બહુ ખૂબ જ ઇન્ટરેસ્ટ છે. બરાબર, વેદોનો જ્ઞાની છે તો એ બ્રાહ્મણ કહેવાય. બ્રાહ્મણની ઘરે જન્મ લીધો છે પણ જોશ બહુ છે, બીજાની રક્ષા કરી શકે એમ છે તો ક્ષત્રિય કહેવાય. ભગવાન ક્લિયરલી કહે છે. અને એ જ અત્યારના સમયમાં એવું એ જોવા મળે છે. બરાબર, પણ આપણે એને અલગ રીતના લીધું છે, આખી સિસ્ટમને આપણે અલગ રીતના આપણે લઈ લીધી છે, એટલે આપણે બધા દુઃખી થઈએ છીએ. બરાબર, ચૈતન્ય મહાપ્રભુજી તો ત્યાં સુધી કહે છે કે કળિયુગની અંદર બધા શુદ્ર છે. બરાબર, બધા શુદ્ર છે, કોઈ બ્રાહ્મણ છે નહીં કે કોઈ ક્ષત્રિય નથી, બધા શુદ્ર. બરાબર, એટલે એકચ્યુઅલી આ આપણા ગુણ છે, આપણો સ્વભાવ છે. આ કોઈ એવા વર્ણ કહેવાય કે પાર્શિયાલિટી ભગવાને નથી મૂકી દીધી. બરાબર, તો આ સમજવું અત્યારના સમયમાં આપણે બહુ જરૂરી છે. ભગવાન કે છે, ન મામ કર્મણિ લિંપતિ ન મે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યો વિજાનાતિ કર્મ ભિર્ન સબધ્યતિ. મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. મનુષ્ય મારા વિશેના સત્યને જાણે છે, તે પણ કર્મના ફળના બરાબર જે એના ફળ છે એમાં બદ્ધ નથી થતો. તો ભગવાનને કોઈ કર્મ પ્રભાવિત નથી થતું. ભગવાન તો ક્લિયરલી કહે છે. તો ઘણા બધા એમ કે ભગવાન જો એના કર્મના ફળ ભોગવે છે. કૃષ્ણજી આવ્યા, બિચારા કેટલું બધું હેરાન થયા કે એને જન્મ થયો તરત જેલમાં જન્મ થયો, મા બાપ મળ્યા નહીં. બરાબર, રામ આવ્યા, શ્રી રામ 14 વર્ષનો બિચારાને વનવાસ થઈ ગયો. અરે લીલા છે, ભગવાનની લીલા છે. ભગવાન ક્લિયરલી કહે છે મને કોઈ કર્મ પ્રભાવિત કરતા નથી. બરાબર, તો આ આપણે સમજવું જોઈએ. તો આપણે પણ કર્મથી બદ્ધ થઈએ નહીં. આપણે કાલે જોઈ ગયા કે જે આપણી કર્મની આટીઘૂટીઓ છે એ સમજવી ઘણી મુશ્કેલ છે. બરાબર, વિકર્મ શું છે, અકર્મ શું છે, કર્મ શું છે. બરાબર, આ બધું આપણે કાલે જોયું. તો યસ્ય સર્વે સમારંભા કામ સંકલ્પ વર્જિતા જ્ઞાનાગ્ધિત કર્માણમ તમાહુ પંડિત બુદ્ધાય પશ્યેદ. જે મનુષ્યોનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે. તેને સંતજનો એવો કરતા કહે છે કે જેને પૂર્ણ જ્ઞાન રૂપી અગ્નિથી કર્મફળને બાળી નાખ્યા છે. બરાબર, તો જેને જ્ઞાન હોય એ ધીમે ધીમે ઇન્દ્રિય તૃપ્તિથી રહિત થાય. એટલે આપણે એવું નથી કે ઇન્દ્રિયોને કહેવાય કે નિગ્રહ કરી દેવાનો, ના કઈ નહીં, પણ ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડવાની છે. હવે આ જ્ઞાન હોય તો આપણે આપણી બધી ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડીએ. બાકી અજ્ઞાની હોય ને એમ કે ભાઈ જિંદગી મિલેગી ના દોબારા, જીવી લ્યો, મોજ કરી લ્યો, પછી કોને ખબર શું થવાનું છે, ન્યા તકલીફ પડે છે. બરાબર, જ્ઞાન નથી એટલે ખરાબ કર્મ કરવામાં માણસ અટકે નહીં. ત્યક્તતા કર્મ ફલ સંગ નિત્ય તૃપ્તો નિરાશ્રય. તો પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી તે સર્વ પ્રકારના કાર્યોમાં પરાવેલો રહેવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. ભગવાન કહે છે કાંઈ કોઈ સકામ કર્મની ઈચ્છા નથી. મારા ભગવાન પ્રસન્ન થાય છે એટલે હું કામ કરું છું. બરાબર, મારે આધ્યાત્મિક પ્રગતિ કરવી છે એટલે મારે આ બધું કરવું પડે છે, સિમ્પલ. બરાબર, તો અહીંયા ભગવાન કહે છે જે મનુષ્ય અનાયાસે તથા લાભથી સંતુષ્ટ રહે છે. બરાબર, લાભથી એને કઈ બરાબર સંતુષ્ટ રહે છે. જે દ્વૈત ભાવથી રહે છે, દ્વૈત ભાવ એટલે સુખ અને દુઃખ, બરાબર, લાભ અને અલાભ, બરાબર, એનાથી તો એના જે કઈ દ્વૈત ભાવ છે એનાથી રહે છે. ઈર્ષા કોઈને કરતો નથી. સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે.
તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ નથી થતો. સુખ આવે તો આપણે કાલે વાત થઈ હતી કે સુખ આવે તો આપણે એવું વિચારીએ કે ભગવાને મને અનુકૂળતા કરી દીધી કે હું લેક્ચરને એટેન્ડ કરી શકું, મારે દિન રાત કામ નથી કરવું પડતું 24 કલાક, મને આટલો સમય મળી ગયો એમ, બરાબર. તો આ એક જાતનું સુખ. દુઃખ આવે તો આપણે એવું વિચારવાનું નહીં, મારા ભગવાને મને ઘણું ડિસ્કાઉન્ટ આપી દીધું એમ, બરાબર, કે આપણે તલવારનો ઘા સોયથી બરાબર કે મટી ગયો એમ, કે પતી ગયો, બરાબર. તો આપણે આવું વિચારવું જોઈએ દુઃખની અંદર. જ્યારે આપણે દુઃખમાં તો ડિપ્રેસ થઈને પડી જાય, બરાબર. તો 23મો શ્લોક એમ કે છે ભગવાન કે જે મનુષ્યો ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે આસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત થયેલો છે તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે. ભૌતિક પ્રકૃતિના ગુણો સત્વ, રજ અને તમ, એનાથી જે ઉપર જે શુદ્ધ સત્વમાં જાય છે અને ધીમે ધીમે ભગવાનની બાજુમાં જાય છે તો એ દિવ્યતામાં લીન થાય છે, બરાબર. 3 ગુણોની ચર્ચા આપણે આગળ કરીશું. તો આ શ્લોક છે સરસ છે. જે મનુષ્ય કૃષ્ણ ભાવના મૃતમાં પૂરેપૂરો તલીન રહે છે તેને પોતાના આધ્યાત્મિક યોગદાનના કારણે અવશ્ય ભગવત ધામની પ્રાપ્તિ થાય છે. ભગવાન ગેરંટી આપે છે, બરાબર, કે ભગવત ધામની પ્રાપ્તિ થાય, કારણ તેમાં હવન પણ બ્રહ્મ છે, અર્પિત આહુતિ પણ બ્રહ્મ છે. આ તમે શ્લોક જો વારંવાર બ્રહ્મ આવે છે એમાં. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિ, બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ, બ્રહ્મેવ તેન ગંતવ્યમ, બ્રહ્મ કર્મ સમાધિના. બધે બ્રહ્મ છે પણ બધે બ્રહ્મના અર્થ જુદા જુદા છે. તો આ સમજવા માટે આપણે આચાર્યની કહેવાય સહાયતા લેવી પડે, આચાર્યની બુક વાંચવી પડે, તો આપણે ખબર પડે કઈ બ્રહ્મ શું છે. પણ આનો મતલબ એવો છે કે ભગવાન સાથે જે કઈ જોડાય ને, બરાબર, એ બધું બ્રહ્મ થઈ જાય, બધું પૂજનીય છે. તમે મંદિરમાં જાઓ, ભગવાનને પગે લાગો, ત્યાં ઓલો રેલિંગ હોય, રેલિંગને તમે અડો ને આમ પગે લાગો, બરાબર. બાકી રેલિંગ બીજે ક્યાં હોય તો આપણે પગે લાગીએ, બરાબર. ભગવાનને આરતી ઉતારે જે દીવો થાય એ દીવો આપણી બાજુમાં આવે તો આપણે એને અડીને આમ પગે લાગીએ. હવે એ તો મેટલનું છે, બરાબર, બરાબર. તો આવી વાત છે, ભગવાન સાથે જે કઈ વસ્તુ જોડાઈ જાય છે એ બધી દિવ્ય થઈ જાય છે, બરાબર. તો આગળનો જે શ્લોક આવે એ આપણે જોઈએ કે કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂજે છે અને કેટલાક છે પરબ્રહ્મ રૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે. ઘણા બધા ભગવાનને સાક્ષાત્કાર કરવાના ઘણા બધા રસ્તાઓ છે, ઘણા, બરાબર, અલગ અલગ યજ્ઞો કરે છે. તો મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રુચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે. આ બીજો રસ્તો છે કે ભાઈ ઇન્દ્રિયોને દબાવી દે, નિગ્રહ કરે, બરાબર. અને જે પ્રાણાયામ છે આપણે જોઈએ, અને આગળ આવશે 6થો અધ્યાય અષ્ટાંગ યોગ, એમાં એકદમ ડિટેલમાં આવશે. તો આ રીતના પણ, બરાબર, ભગવાનનો સાક્ષાત્કાર થઈ શકે છે, પણ એ બધા રસ્તાઓ બહુ અઘરા છે, કારણ કે 6થો અધ્યાય પૂરો થાય ત્યારે ભગવાન કહેશે કે એને કયો યોગી છે એ એકદમ પ્રિય છે, એ આવશે, બરાબર. તો જે 30મો શ્લોક છે એમાં ભગવાન કહે છે કે યજ્ઞના અર્થને જાણનારા આ સર્વ યજ્ઞ કરતાઓ યજ્ઞના અર્થને જાણવો પડે. આપણે કાલે વાત કરી હતી કે ભાઈ યજ્ઞનો અર્થ શું છે, બરાબર. તો ભગવાન વારંવાર કહે છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ, યજ્ઞોની અંદર કળિયુગની અંદર હું જપ છું. આપણે જે માળા કરીએ છીએ એ યજ્ઞ છે, બરાબર, યજ્ઞ છે. બીજા કોઈ યજ્ઞ આપણે કદાચ ના કરી શકીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ ભગવાન એમ કહે છે કે હું જપ એ જ યજ્ઞ છું, બરાબર. તો આપણે જોયું ઇન્દ્રિય, બરાબર, ઘણા યોગી તપસ્વીઓ છે ઇન્દ્રિય નિગ્રહ કરી ના શકે, આપણે કાલે વાત કરી હતી, અને તપ કરવા જાય, મન સાથે આવે, ચેતના સાથે આવે અને એનું પતન થાય. આપણે, બરાબર, ભરત રાજાની વાત જોઈ હતી, અને એક વાર સાધુનું આપણે જોયું. ઘણા બધા બહુ કઠોર વ્રત કરે, અષ્ટાંગ યોગ કરે, સંપત્તિ દાન કરે, ઘણું બધું રસ્તા ઘણા બધા છે, બરાબર. પછી 31મો શ્લોક છે કે હે કુરુ શ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. તો પછી બીજા જન્મમાં કેવી રીતે? ભગવાન કહે છે કે આ લોકમાં સુખપૂર્વક રહી શકવાના નથી, તો હજી તો આગળના જન્મો બાકી છે, જે તમારા કર્મ છે, તો એમાં તમે સુખેથી કઈ રીતના રહેશો. તો હવે આપણે તો ખબર પડી ગઈ છે, તમને બધાને ખબર પડી ગઈ છે યજ્ઞ એટલે શું છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાન ક્લિયરલી કહે છે. કળિયુગમાં તો બહુ ઈઝી છે, બહુ ઈઝી છે. પેલા સતયુગમાં તપ કરવા પડતા, પછી યજ્ઞો કરવા પડતા, વિગ્રહ પૂજા કરવી પડતી. હવે કઈ નહીં, બરાબર, જપ કરો. કારણ કે ભગવાનને ખબર હતી આપણું આયુષ્ય આટલું ટૂંકું છે, આપણે ક્યાં તપ કરવા જવાના હતા, બરાબર. તો પછી ભગવાન કહે છે કે આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે, તેમને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈશ. આ બધા જે યજ્ઞો છે વેદ સંમત છે, બરાબર. તો સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયત્ન કરે. તદ્વિધિ પ્રણિપાતેન, ભગવાન 4થા અધ્યાયના 34મા શ્લોકમાં ક્લિયરલી કહે છે કે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા, ગુરુના શરણે તું જા, પ્રણિપાતેન, બરાબર, એમની તો વિનમ્ર થઈને પ્રશ્ન પૂછે, એમની સેવા કર, તો એ જે મહાત્મા છે એ તને જ્ઞાન આપશે અને તને સત્યનું દર્શન
કરાવશે. હવે ઘણા આ છે, આ અત્યારે આવી બીજો રેફરન્સ આવ્યો. ઘણા એમ કે ભાઈ ગુરુની શું જરૂર છે, હું કોઈ ગુરુમાં માનતો નથી, હું ડાયરેક્ટ ભગવાનમાં માનું છું. પણ ભગવાન પોતે કહે છે કે ભાઈ સદગુરુના શરણે જા, બરાબર, વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને એની સેવા કર. મેં તમને કાલે કહી દીધું કે આપણે કોઈ પાસે કઈ જોતું હોય અથવા આપણે કોઈને પ્રેમ કરતા હોઈએ તો આપણે એની સેવા કરવી પડે. ખાલી એમ કહો નહીં ભગવાન તમે મને બહુ ગમો છો બસ, બરાબર, કાલે વાત થઈ હતી આપણે, તો એવું ચાલે નહીં. સેવા કરવી પડે તો અને શરણાગતિ આપણે સ્વીકારવી પડે તો આપણને સત્યનું જ્ઞાન થાય. આ એક આપણે સરસ મજાની સિસ્ટમ સમજાવે છે ભગવાન કે કઈ સિસ્ટમ થી આપણને જ્ઞાન મળશે. ગુરુને આપણે કહેવાય એપ્રોચ કરવો પડે, બરાબર, તો આ બધી વસ્તુ શક્ય બનશે અને તો આપણને જ્ઞાન મળશે. બાકી ગુરુ શિષ્ય પરંપરા વગર આ જ્ઞાન મળવું છે એ બહુ અઘરું છે. અહીંયા આના જે ભાવાર્થમાં સ્વતંત્ર અધ્યયન એમ કે છે કે એ તમને સમજાય નહીં જલ્દી. જ્યાં સુધી આ ભગવદ્ ગીતા એ ભગવાનના કહેવાય શાશ્વત ભક્તો જે આવે છે સીધી લીટીમાં તમને સમજાવે નહીં અથવા મને સમજાવે નહીં તો આપણને આ સમજાય નહીં, બરાબર. જ્યારે પ્રભુપાદ ફોરેન કન્ટ્રીમાં ગયા, હજારો ભક્તો આવી ગયા, પ્રભુપાદે સમજાવ્યું, હજારો ભક્તો બની ગયા, બરાબર. તો અહીંયા કે છે કે જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે ને તો એ તું જ્યારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે દુઃખોના સાગરને તું પાર કરી જઈશ. હવે ઘણાને એમ થાય કે ભાઈ મેં તો બહુ પાપ કર્યા છે, હું તો આવા ખરાબ કામ કરું છું ને ભગવદ્ ગીતાના ક્લાસ એટેન્ડ કરવા, ભગવદ્ ગીતા ખોલવી એ મને થોડુંક હું અંદરથી નથી ગમતું. તો ભગવાન તો ક્લિયરલી કહે છે કે નહીં, ગમે એટલા પાપ કર્યા હોય તું વાંચ, બરાબર, ભગવદ્ ગીતા, આ જ્ઞાન તું લે તો તું આ દુઃખોનો જે સાગર છે એમાં જ્ઞાન રૂપી જે નૌકોમાં તું બેસી જઈશ અને તું પાર કરી જઈશ, બરાબર. કારણ કે એટલું કહેવાય પાવરફુલ આ જ્ઞાન છે, બરાબર. તમે ગમે એટલા પાપો કર્યા હોય, બરાબર, તો જેવી રીતે ભડકે બળતો જે અગ્નિ છે લાકડાને બાળીને ભસ્મ કરી દે છે, તેવી રીતે અર્જુન જ્ઞાન રૂપી અગ્નિ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળી દે છે. ભગવાન પોતે કહે છે કે જ્ઞાન રૂપી જે અગ્નિ છે ભૌતિક કર્મોના જે કાંઈ તારા આગળના જે કાંઈ કર્મો હશે એને બાળી દે છે, બરાબર. અહીંયા કહેવાય કે સરસ મજાની આગળના ઉપર આખી કહેવાય કથા આવશે કે જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેને પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે તે શ્રદ્ધાળુ મનુષ્ય મેળવવા પાત્ર છે અને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિને પામે છે. પરંતુ જે અજ્ઞાની છે, અહીંયા જે આપણે ક્લિયર કટ કહે છે કે જે અજ્ઞાની છે અથવા જેને કહેવાય કે શ્રદ્ધા નથી, બરાબર, એ મનુષ્યો છે એ પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરશે, શંકા કરશે, બરાબર. શંકા કરશે તો શું થશે તો કે તેઓ ભગવત ભાવના પામતા નથી, તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકની અંદર સુખ. મેં ઘણા બધા માણસોને જોયા છે, બરાબર, કે જેને ભગવદ્ ગીતામાં કોઈ રસ નથી અથવા તો એવા હોય છે કે જેને ભગવદ્ કે થોડો ઘણો વિશ્વાસ હોય છે પણ ભગવદ્ ગીતા અડતા નથી, બરાબર. અથવા થોડું જ્ઞાન હોય છે, આપણે એમ કહી કે શ્લોકો બોલો તો શ્લોકો બોલે પણ એને વિશ્વાસ નથી હોતો શાસ્ત્રમાં, બરાબર. અથવા શાસ્ત્રમાં વિશ્વાસ હોય છે તો ભગવાનમાં વિશ્વાસ નથી હોતો, એને ડાઉટ હોય છે ખરેખર આ જ ભગવાન છે કે હજી કોઈ છે, બરાબર, આનાથી સુપેરિયર કોઈ છે, બરાબર. તો માટે અજ્ઞાન વસ્તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને તું જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. ફરીથી ભગવાન કહે છે કે ભાઈ યુદ્ધ કર, એટલે આપણે આ કર્મો છે એ છોડવાના નથી અને યુદ્ધ કરવાનું છે, બરાબર. તો અહીંયા જે આપણે આ શ્લોક જોયો, બરાબર, કે આપણે પાપીઓમાં પણ જે મોટા પાપીઓ હોય તો અહીંયા એક સરસ મજાની કથા છે. આમ તો ટાઈમ આઈ થિંક ઓકે આપણી પાસે થોડોક હું સમય લઉં છું તમારો કારણ કે સરસ મજાની કથા છે. હરે કૃષ્ણ છો ને બધા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો અહીંયા જે ભગવાન કહે છે કે બધા પાપીઓમાં પણ મોટો તું પાપી કેમ ના હોય, બરાબર. તો આના ઉપરથી એક ભાગવતમાં સરસ મજાનો કહેવાય કથા છે કે નારદજી છે જયારે સ્નાન કરવા જાય છે પ્રયાગમાં, બરાબર, પછી સ્નાન કરીને પાછા આવતા હોય તો જોવે છે કે એક સસલું ત્યાંથી નીકળે, એના ગળામાં તીર હોય છે અને એકદમ કહેવાય કણસતું હોય છે. આગળ જાય તો એક હરણ છે, બરાબર, એના કહેવાય ગળામાં ને શરીરમાં બધે તીર હોય છે અને એકદમ કહેવાય કે રુદન કરતું હોય છે. હવે નારદજી તો ખબર છે ભગવાનના ભક્ત, દયા તરત આવે, ભગવાનના ભક્તોને કરુણા તરત આવે, તો એ દિશામાં જાય છે જ્યાંથી એ બધા પશુઓ દોડીને આવે છે, બરાબર. અને આગળ જાય છે ત્યાં તો એક સુવર, જીભમાં, મોઢામાં, આંખમાં બધે તીર, બરાબર, પણ મરેલા નહીં, બધા કેવા અધમુવા,
અને દોડાદોડ કરતા હોય છે. પછી આગળ જાય અને જોવે છે કે આ કોણ છે. ત્યાં એમની નજર પડે છે એક ઝાડની પાછળ છુપાયેલો એક શિકારી હોય છે, એકદમ કાળો, મોટી મોટી આંખો, બરાબર. અને શિકારી ત્યાં જોવે છે અને તરત એમ કે છે ભાઈ તમે કેમ અહીંયા આવો છો, તમારા જે રસ્તે જતા હોય ત્યાં જાઓ, બરાબર, અહીંયા જંગલની અંદરના રસ્તે તમે ના આવો, બરાબર. પણ નારદજી એમ કે છે, બરાબર, કે ભાઈ મારે એક પ્રશ્ન છે, બરાબર. તો કે હા ભાઈ ફટાફટ એક પ્રશ્ન પૂછો, ચલો ફટાફટ, મારે આગળ પછી હજી આ બધું કામ, બરાબર, આજે કરવાનું છે. તો કે છે ભાઈ તારું નામ શું અને તું શું કામ કરે છે, આ બધું તું આવું આવું શું કામ કરે છે. એટલે એમ કે છે ભાઈ મારું નામ છે મૃગારી, બરાબર, અને મારું નામ મૃગ અને અરી, મૃગ એટલે બધા જાનવરો અને અરી એટલે એનું કે હું દુશ્મન છું. મને કે બહુ મજા આવે છે આ બધાને અધમુવા કરું અને એને હું જોઉં, એટલે કે મને બહુ મજા આવે છે. એટલે ભગવાન જે આપણે નારદજી છે એ એને કહે છે કે આ બધું બહુ ખોટું છે, સમજાવે છે પણ સમજતો નથી. પછી નારદજી ત્યાંથી જતા નથી અને નારદજી એમ કે છે કે હું કંઈક માંગુ તો તું આપીશ, બરાબર. કારણ કે નારદજીને ખબર હતી કે હું જ્યાં સુધી અહીંથી જઈશ ને ત્યાં સુધી આ શિકાર કરશે ને, શિકારીને હાજીને જલ્દી કાઢવા હતા કે હા બોલો બોલો શું જોઈ છે, કે તમારે મૃગ ચર્મ જોઈ છે કે તપસ્યા કરવા માટે બેસવા માટે, બોલો, એક નહીં ને હું તમને 2 આપું. એટલે નારદજી કહે છે કે નહીં ભાઈ એવું કઈ નથી જોતું, બરાબર, પણ જો તું મને આપી શકે, બરાબર, તો હું તને વાત કરું. એટલે એમ કે છે કે ભાઈ તું આ બધાને છે ને અધમુવા ના છોડે, બધાને તું મારી નાખે એમ, બરાબર, અધમુવા નહીં. તો ઓલો કેમ કે બરાબર એમ કે છે એવું કેમ, તો કે મને બહુ દયા આવે છે, બરાબર, બરાબર, આ જે જીવો છે અને તારા ઉપર મને બહુ દયા આવે છે કે તું એને અધમુવા છોડે છે ને, બરાબર, અને એ જે પીડા ભોગવે છે ને એ પીડા તારે ભોગવવી પડશે, અને ઇવન એ પીડા તારે વ્યાજ સહિત ભોગવવી પડશે. બધા પશુઓ છે તને વારાફરતી વાળા આ જ રીતના તને હેરાન કરશે, બરાબર. અને આ સાંભળીને જે શિકારી છે, બરાબર, એ કહેવાય સ્તબ્ધ થઈ જાય કે આ શું, બરાબર. એટલે પછી એમ કે છે કે પ્રભુ તો આનું સોલ્યુશન શું, અમારે શું કરવાનું આનું, બરાબર. એ કે છે કે ભાઈ તું માને તો હું તને સોલ્યુશન આપું, બરાબર. જોયું ને કે જ્યાં સુધી અર્જુન શરણાગત ના થાય ત્યાં સુધી ભગવાન જ્ઞાન નથી આપતા. તો અહીંયા કહેવાય કે સિચ્યુએશન જોવે છે કે ભાઈ સમજી શકે એવું છે ખરું આનું, બરાબર. તો કે હા હા પ્રભુ હું માનીશ, બોલો ચલો. એટલે એમ કે છે કે ભાઈ તું આ બાણ તોડી નાખ તારું. એટલે ઓલો કે હવે આ તો મારી આજીવિકા છે, હવે હું બાણ તોડું તો પછી અમે જમશું ખાઈશું શું, બરાબર. તો કે તો ઠીક છે જવા દે કે, તો કે ના ના સોલ્યુશન તો જોઈ છે કે હવે તમે કયો છો પ્રભુ, સારું ચલો કે હું બાણ તોડી નાખું. બાણ તોડી નાખે છે પછી એમ કે છે હવે પ્રભુ બાણે તોડી નાખ્યું, બરાબર. હવે મારે કહેવાય કે ધન ક્યાંથી આવશે, હું તો આ મારા કહેવાય કે પરિવારનો મુખ્ય છું અને મારી ફરજ છે બધાનું પેટ ભરવાનું. પછી નારદજી એમ કે છે તું નદીને, બરાબર, નદીને પાર જા, ત્યાં સરસ મજાની ઝૂંપડી બનાવ અને ત્યાં તુલસીનું કહેવાય કે રોપો વાવ અને એની બાજુમાં બેઠા બેઠા તું જપ કર, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તું આ જપ કર, બરાબર. તારી ધનની વ્યવસ્થા, ખાવા પીવાની વ્યવસ્થા હું કરું છું, પણ એક શરત મૂકું છું કે તારે જેટલું જોઈએ ને એટલું તું રાખજે, બરાબર, બાકી બધું પાછું આપી દેજે. એટલે આ રીતના એ જે છે એ બરાબર મૃગારી, બરાબર, એ રીતના કરે છે જાય છે અને પછી જપ ચાલુ કરે છે. થોડાક દિવસમાં બધા માણસોને ખબર પડે છે, બધા આવે છે દર્શન કરવા અને ઘણું બધું લેતા આવે છે. પછી યાદ કરે છે ગુરુ મહારાજ તમે કહેતા હતા એ સાચું હતું, એ કે મારે તો એક ટાઈમના જમવાના ફાફા હતા અને અહીંયા તો ઢગલો થાય છે, બરાબર, વધારાનું બધું પાછું આપે છે. પછી એક દિવસ નારદજી છે એ નીકળતા હોય છે, એમને યાદ આવે છે ચલો આમને હું મળું. પછી નારદજી આવે છે, દૂરથી આ જે મૃગારી છે શિકારી એમને જોવે છે અને કૂદતો કૂદતો આવે છે. શું કામ કૂદતો કૂદતો, તો બરાબર એમને પૂછે છે, નારદજી પૂછે છે કે શું કામ, તો કે મારા પગ નીચે કીડીઓ મકોડા આવીને મરી ના જાય ને પ્રભુ, એટલા માટે. વિચાર કરો તમે, ગુરુનું જ્ઞાન મળે કેવું હૃદય પરિવર્તન થાય, કે જે માણસ બધાને અધમુવા કરતો હતો અત્યારે કીડીને મારવા તૈયાર નથી, બરાબર. તો કૂદતો કૂદતો આવે છે અને નારદજીના જે કઈ શરણોમાં બધું સાફ કરી અને બધી કીડીઓને દૂર કરીને ત્યાં સાષ્ટાંગ નમન કરે છે, બરાબર. અને પછી ભગવાનના ચરણોને સાફ કરે છે, ધોવે છે. તો ગુરુ પાસેથી જ્ઞાન લેવું એનું આ મહત્વ છે. તો આપણે પણ ભગવદ્ ગીતાને શીખા, એ આ જે વાત હતી મૃગારીની વાત હતી, બરાબર. તો આપણે પણ ભગવદ્ ગીતામાંથી શીખા કે આપણે જપ કરવો જોઈએ, ભગવાનની શરણાગતિ શીખવી જોઈએ અને આપણે કરવી જોઈએ, બરાબર. તો હવે આ મારો અધ્યાયને હું અહીંયા વિરામ આપું છું, બરાબર. આપ સૌને મારા હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો હવે આપણે બરાબર આ રીતના માળા છે, તમારી બધા પાસે છે ને માળા, આપણે કાલે વાત થઈ હતી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. જનરલી કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.